हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा। हरे कृष्ण प्रभु जी। आरती माता जी वेलकम। हेमलता माता जी, हेमंत प्रभु जी। वाडकर प्रभु, हेतल माता जी, कल्पेश परमार प्रभु, मुकेश प्रभु, पूर्वी माता जी, विक्रमी कृष्णचंद्र कृष्णा प्रभु, प्रभु जी धन्यवाद प्रभु। याश प्रभु वेलकम। हरे कृष्णा। पुष्पा हरे माता जी, हिरल माता जी, उर्मिला साधु माता जी, डॉक्टर अर्चना चौहान माता जी, श्वेता वडकर माता जी वेलकम। ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે આપ સૌનું એડવાન્સ ભગવદ ગીતા કોર્સ લેવલ 2 અને અધ્યાય 8માની આજે આપણે ચર્ચા કરવાના છીએ। થોડું ઇન્ટ્રોડક્શન આપણે લેવલ 2 વિશે લઈશું જે લોકો નવા પાર્ટિસિપન્ટ છે, પણ એની પહેલા આપણે આપણી પરંપરા મુજબ ભગવાનને ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વક સાથે મળીને મંગલાચરણ આપણે અર્પણ કરીશું। ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદ की जय, श्रील प्रभुपाद की जय। ओम ज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च। श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितंश्च। हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरे प्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णा पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी निति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्यादेश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा। प्रभु जी हरे कृष्ण। हरे कृष्णा प्रभु प्रभु जी, जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी। दंडवत प्रणाम हिरल हरे माता कृष्ण जी, धन्यवाद प्रणाम। हेतल माता जी, मोना माता जी, जिगीषा पटेल माता जी, तेजल माता जी, हरे कृष्ण प्रभु जी। यस माता जी वेलकम। हिरणमय केशवी माता हरे जी, कृष्णा दीपक प्रभु जी। प्रभु, परेश शाह प्रभु, प्रतिमा हरे परमार कृष्ण प्रभु माता जी, दंडवत प्रणाम। परेश शाह प्रभु जी वेलकम। हरे कृष्ण। अमरीश नाथ कृष्ण प्रभु हरे कृष्ण वेलकम। प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी, हरे नेहल कृष्ण दंडवत माता प्रभु जी, प्रणाम। जी। नैना ठक्कर माता जी, दंडवत बीना प्रणाम। माता जी, बीना माता हरे जी कृष्णा। वेलकम हरे वेलकम वेलकम कृष्ण। वेलकम। તો મને ખાલી પ્રણામ કહો ને તો મને ખૂબ ગમે। દંડવત પ્રણામ મારી એ યોગ્યતા ને લાયકાત ના હોવાને કારણે તો ખાલી પ્રણામ વધારે બેટર રહે। તો દીપ્તિ માતાજી, હિરલ માતાજી प्रणाम। ખૂબ ખૂબ स्वागत। हरे थैंक यू। कृष्ण प्रभु जी हरे दंडवत यस कृष्ण प्रणाम। प्रभु जी, यस हरे प्रणाम प्रभु कृष्ण। जी। हरे कृष्ण दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी स्वागत दंडवत प्रणाम। स्वागत છે। શરૂઆત કરશું। કેટલા એવા પાર્ટિસિપન્ટ છે કે આ લેવલ 2 માં પહેલી વાર જોઈન થયા હોય તો ઇન્ટ્રોડક્શન લઉં, અને જો જૂના જોગી જ હોય આપણે બધા જૂના જાણીતા તો પછી આપણે
કરીએ જ છીએ વારંવાર લેવલ 2 લેવલ 1, તો પછી ઇન્ટ્રોડક્શન વગર કરી દઈએ. અધ્યાય 8મો ચાલુ. કોઈ છે નવા હમણાં 49 ની હા. બેચ માંથી આવ્યા હોય અને ફર્સ્ટ ટાઈમ હા. જોડાયા હોય? ભાવના હા, વાલંબિયા માતાજી હા, એક છે. હા પ્રભુજી. ઓકે. બીજા કોઈ છે? ચાલો, હા. ભાવના માતાજી, હેમલતા માતાજી બીજા. ચાલો, 2 પાર્ટિસિપેન્ટ થયા. હવે ત્રીજું કોઈ છે ભાઈ? પહેલી વાર લેવલ 2 જોઈન કરતું હોય? ભાવના માતાજીનું મને લેવલ 1 નું સર્ટિફિકેટ મળી ગયું છે. હેમલતા માતાજીનું લગભગ સર્ટિફિકેટ બાકી છે. તમે ક્વિઝ આપવાની બાકી કે આપી દીધું? પ્રભુજી હા. મારે છે ને મારા પ્રભુજીના નામનું આવી ગયું છે. સર્ટિફિકેટ એના નામનું આવ્યું છે. આ ઈમેલ આઈડી હા. કદાચ તમે એના નામનું હશે. કાંઈ વાંધો નહીં, સર્ટિફિકેટ મોકલાવી તો દેજો. બરાબર, મારા નંબર ઉપર સેન્ડ કરી દેજો. હા, હા. હાજી હાજી. બીજા કોઈ છે? ભાવના માતાજી અને હેમલતા માતાજી સિવાય કોઈ છે? સારું, તો તમને બંનેને આ લેવલ 2 વિશે થોડી માહિતી આપી દઉં ને પછી આપણે આગળ વધશું. લેવલ 2 લેવલ 1 કરતા એક સ્ટેપ આગળનું પગથિયું છે, જેમાં 18 અધ્યાય અને 18 અધ્યાયના બધા જ શ્લોકો કવર કરવામાં આવે. તમે લોકોએ લેવલ 1 માં માર્ક કર્યું હશે કે આપણે બધા શ્લોક નહોતા લેતા. બરાબર, એક વિભાગમાંથી એક શ્લોક લેતા હતા. બરાબર, જેમ કે ભગવાન કહે છે કે આપણે શરીર નથી આત્મા છીએ, તો 11 થી લઈને 30 શ્લોક બીજા અધ્યાયમાં આપ્યા, પણ આપણે એમાંથી ખાલી 3 શ્લોક લીધા છે ખાલી લેવલ 1 માં. જ્યારે અહીંયા લેવલ 2 માં એ બધા શ્લોક ફરીથી એક એક શ્લોક ઉપર ચર્ચા કરવામાં આવશે. અને આ સેશન 1.5 કલાકનું રહેશે. 8 AM ની બેચમાં 1.5 કલાકનું હોય છે, 6 AM માં 1 કલાકનું હોય છે. એટલે 8 વાગ્યા વાળું જે આપણું સેશન છે, 8 થી લઈને 9:30 નું સેશન રહેશે. અને 8 થી 9, 9 વાગે 5 મિનિટનો બ્રેક પડશે તમારા માટે, જેમાં તમે ફ્રેશ થઈ આવો. અને એ 5 મિનિટમાં કોઈ કીર્તન લેશે. હરે કૃષ્ણ મહામંત્ર ઉપર કોઈને કીર્તન આવડતું હોય તો 5 મિનિટ કીર્તન લેશે. બરાબર, તો ખાસ તો દિવાળી અને 2 બેચ વચ્ચેનો ઓછો ગેપના કારણે આ લેવલ 2 થોડું ડિસ્ટર્બ ચાલી રહ્યું છે. કારણ કે હમણાં દિવાળી આવશે તો મોટા ભાગના ભક્તો છે એ વ્રજધામમાં યાત્રા માટે જઈ રહ્યા છે. મોટા ભાગના ટીચર, કારણ કે શ્રીલ પ્રભુપાદજીની ડાયરેક્ટ ગાઈડલાઈન હોવાના કારણે ઇસ્કોનના ભક્તો દામોદર મહિનામાં વૃંદાવનની યાત્રા જરૂરથી કરે છે. બરાબર, તો આ યાત્રાના કારણે આજે આ લેવલ 2 આપણે ચાલુ તો કરીએ છીએ. મારી એવી ઈચ્છા હતી કે ભાઈ જેટલા દિવસ ને જેટલા ચેપ્ટર લઈ શકાય એટલું. બરાબર, પછી આજ આપણે લેવલ 2 ને 6 વાગ્યા વાળી સવારની એ કન્ટિન્યુ રહેશે. કારણ કે પ્રભુજી વિદેશ છે, ફોરેનમાં છે, કેનેડામાં, એટલે એ ત્યાંથી લઈ શકે છે. અને આ વખતે યાત્રામાં પ્રભુજી નથી આવતા, તો એ 6 AM વાળું લેવલ 2 કન્ટિન્યુ થશે. એટલે તમારે બધા ત્યાં પછી મર્જ થઈ જવાનું ને થોડું 2 કલાક વહેલા ઉઠી જવાનું, ત્યાં જોઈન કરવાનું રહેશે. આપણે 8મો ને 9મો 2 અધ્યાય લગભગ અહીંયા હું કવર કરવાની કોશિશ કરું છું, જો થઈ જાય તો શ્રીલ પ્રભુપાદજીની કૃપાથી. હવે બીજું, લેવલ 2 ની અંદર નિયમ શું છે, મતલબ રિક્વાયરમેન્ટ શું છે? તો એક માળાનું તમારે મને વચન આપવાનું છે, જે તમે લોકો કરો છો, હેમલતા માતાજી, ભાવના માતાજી. બરાબર, એક માળા આપણે હરે કૃષ્ણ મહામંત્રને આપણે રોજ કરશું, આ એક વચન. અને બીજું કે તમારે અહીંયા ત્યાં જે ક્વિઝ આપી હતી એવી જ ક્વિઝ તમારે અહીંયા પણ લેવલ 2 માં આપવાની છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ, જય શ્રી બા પરમાર માતાજી. હું ફરીથી પૂછું છું કે કોઈ એવા નવા પાર્ટિસિપન્ટ છે કે આ લેવલ 2 ફરી પહેલી વાર જોઈન કરતા હોય એવા કોઈ પાર્ટિસિપન્ટ છે? હેમલતા માતાજી, ભાવના માતાજી 2 પાર્ટિસિપન્ટ એવા છે જે પહેલી વાર જોઈન કરે છે. હેમંત વાડકર પ્રભુ, હેમંત પ્રભુ પણ પહેલી વાર કરી રહ્યા છે લેવલ 2. ઓકે, આના સિવાય કોઈ છે? એટલે જનરલ ગાઈડલાઈન હું તમને આપી રહ્યો છું, કારણ કે મોટા ભાગના તો રિપીટર પાર્ટિસિપન્ટ છે આપણે. બરાબર, તો આ લેવલ 2 18 અધ્યાય અને બધા શ્લોક આપણે કવર કરતા હોય, પણ રોટેશનમાં જનરલી બેચ ચાલતી હોય છે. 2 લેવલ 1 ની બેચ વચ્ચે જે ગેપ પડે ને એમાં લેવલ 2 ચાલતું હોય છે. જેટલા પણ અધ્યાય કવર થાય પછી પાછું લેવલ 1 ચાલુ થઈ જાય, વળી લેવલ 1 પૂરું થાય પછી પાછું લેવલ 2 ચાલુ થાય. લેવલ 2 ની અંદર બધા શ્લોક કવર કરવામાં આવે. 700 શ્લોક, 1.5 કલાકનું એક સેશન રહે, વચ્ચે 5 મિનિટનો એક બ્રેક પડતો હોય છે. અને એક માળાનું તમારે મને પ્રોમિસ આપવાનું હોય છે કે અમે એક માળા કરીશું. બરાબર, કારણ કે જ્યાં પ્રભુજી સુધી હું માળા કરું છું. પ્રભુજી ના, હું બરાબર, મેં માળા વાંચ્યો કરું. તમારો મેસેજ, વાંચ્યો મેં તમારો ચેટ બોક્સમાં.
યસ. તો શું કામ હું તમને માળા માટે કહું છું? કારણ કે જ્યાં સુધી તમે પ્રેક્ટિકલ નહીં કરતા હોય ને તો થિયરી વાંચવાનો કોઈ મતલબ નથી. પ્રેક્ટિકલ અને થિયરી બે પેરેલલ ચાલશે તો જ તમે ભગવદ્ ગીતાને સમજી શકશો, નહીં તો તમે ભગવદ્ ગીતાને સમજી નહીં શકીએ. આપણે પેલા લેવલ 1 જે આપણે કર્યું એમાં આપણે આ શીખી ગયા છીએ કે ભોગ લગાડવો જોઈએ ભગવાનને, બરાબર, માળા કરવી જોઈએ, કીર્તન કરવું જોઈએ, મંગલા આરતીમાં જવું જોઈએ નજીકમાં મંદિર હોય તો, નહીતર આપણે ઓનલાઈન કરી શકીએ છીએ. તુલસીજીને જળ અભિષેક કરવો જોઈએ રોજ, બરાબર. તો આ નાની નાની પ્રાથમિક રિક્વાયરમેન્ટ છે. આટલું તમારે લેવલ 2 માં કરવાનું છે. બીજા ખાવા પીવાના કોઈ ખાસ નિયમો નથી, એટલે તમારે બહુ ચિંતા કરવાની જરૂર નથી. આટલું તમારે અત્યારે કરવાનું છે લેવલ 2 માટે, બરાબર. એનું તમારે મને પ્રોમિસ આપવાનું છે. ભગવાનને બે હાથ જોડી, બરાબર, ભગવાનને તમે પ્રોમિસ આપજો કે હે પ્રભુ, હું લેવલ 2 જોઈન કરું છું અને હું તમને વચન આપું છું કે હું એક માળા કરીશ, બરાબર. હું તુલસીજીને જળ અભિષેક રોજ કરીશ. અને બીજું એક સાધના ચાર્ટ ભરવાનો હોય છે. આજે ગ્રુપમાં તમારી સાથે આરતી માતાજી સાધના ચાર્ટ શેર કરશે. પછી તમને ભરતા ના આવડે ને તો હું આવતીકાલે સાધના ચાર્ટનો એક પ્રેક્ટિકલ ડેમો તમને આપી દઈશ, બરાબર. હેમંત પ્રભુ, હેમલતા માતાજી, ભાવના માતાજી, તમને બધાને આવતીકાલે પ્રેક્ટિકલ ડેમો. સાધના ચાર્ટમાં તમે કેટલી માળા કરી, મંગલા આરતી એટેન્ડ કરી કે નહીં, બરાબર, ભાગવતમનો ક્લાસ સવારે 7 વાગ્યા વાળો તમે જોઈન કર્યો કે નહીં. કોઈ આવે તમને પ્રશ્ન પૂછશે, તમારે ખાલી ટીક જ કરવાનું છે. એમાં ટીક કરો ને છેલ્લે સબમિટ કરો એટલે મને મળી જશે. અને સાધનાનો રેકોર્ડ આપણે અહીંયા રાખીએ છીએ, અને જે ભવિષ્યમાં આપણને ખૂબ કામ લાગે છે સાધનાનો રેકોર્ડ. કારણ કે એ બહુ પ્રેક્ટિકલ વસ્તુ છે. જ્યારે તમે એક જગ્યાએ નોટ કરતા જાઓ છો તો ધીમે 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 કોઈ વ્યક્તિ એને મોડરેટ કરતું હોય, જોતું હોય તો તમને ગાઈડ કરી શકે શું કરવાનું, કેમ કરવાનું, આગળ વધવાનું, ભક્તિમય સેવામાં કઈ રીતના આગળ વધી શકાય. એના માટે સાધના ચાર્ટ જરૂરી છે ને ફરજિયાત છે લેવલ 2 માં. લેવલ 2 માં જે સાધના ચાર્ટ ના ભરે તો એને આગળ જતા ક્લાસ એટેન્ડ કરવાની પરમિશન નથી. બીજું, લેવલ 2 ની અંદર જેને લેવલ 1 નું સર્ટિફિકેટ ના મોકલાવ્યું હોય તો એને પ્રશ્ન પૂછવાની છૂટ નથી, બરાબર. કારણ કે તમે પ્રશ્ન પૂછશો, હું ગમે એટલા સારા જવાબ તમને આપીશ, પણ તમે લેવલ 1 ના ક્વિઝ આપ્યા નથી, લેવલ 1 તમે સરસ રીતના કર્યું નથી, તો પછી તમે લેવલ 2 માં આવો કદાચ, તો હું પ્રશ્ન જવાબ આપું તો તમને મારા પ્રશ્નના જવાબ તમને ગળે નથી ઉતરવાના. કારણ કે આ લેવલ 2 છે, અહીંયા મારા જવાબ થોડાક એક્સટેન્ડેડ લેવલ ઉપર હોય છે. ઓકે, તો જેની પાસે લેવલ 1 નું સર્ટિફિકેટ આવી ગયું હોય એ મને ખાસ મોકલાવી દેજો, બરાબર. જે ફર્સ્ટ ટાઈમ લેવલ 2 એટેન્ડ કરી રહ્યા છે. બાકી જૂનાના ચહેરા બધા મને યાદ છે, અને જૂના પાર્ટિસિપન્ટનું લિસ્ટ મારી પાસે છે કે આ લોકોએ લેવલ 1, 2, 3 કરેલું છે. તો એ લિસ્ટ ઓલરેડી આપણી પાસે છે, એટલે આપણે એને તો એલાઉ કરીએ જ છીએ કે વાંધો નહીં, તમે ગમે એટલી વાર લેવલ 2, લેવલ 3, 4, 1 એટેન્ડ કરી શકો છો. એક વખત સર્ટિફિકેટની જરૂર પડે, પછી બીજી વાર તમારે લેવલ 2 ગમે એટલી વાર તમે એટેન્ડ કરી શકો છો. એક સર્ટિફિકેટ લેવલ 1 નું તમારે જોઈએ, બરાબર. તો જેની પાસે નથી એ આજને આજ બધી ક્વિઝ પૂરી કરી દો અને મને લેવલ 1 નું સર્ટિફિકેટ મોકલી દો. સેન્ટ્રલની ગાઈડલાઈન એવી છે કે જેની પાસે લેવલ 1 નું સર્ટિફિકેટ ના હોય એને લેવલ 2 એટેન્ડ કરવા દેવું નહીં, એને ગ્રુપમાંથી રિમૂવ કરવો. સેન્ટ્રલ ગાઈડલાઈન તો આ પ્રમાણે કામ કરે છે. એટલે હું 2-3 દિવસ વેઇટ કરું છું. આમે આપણે વધીને 2-3 ક્લાસ જ લઈ શકવાના છીએ. વળી પાછું લેવલ 1 ની ATM ની બેચ પણ બીજા ટીચર લેવાના છે, બરાબર, નેક્સ્ટ મંથ. તો પછી હું તમને ઠેક ડિસેમ્બરમાં મળવાનો છું. ત્યારે આપણે નવું લેવલ 2 જ્યારે ચાલુ કરશું, ઓકે, ત્યાં સુધીમાં તમારું લગભગ આ લેવલ 2 ઘણું બધું ફિનિશ થઈ જશે કેતન પ્રભુજી સાથે. ઓકે, તમારે કઈ લેવલ 2 વિશેના કઈ પ્રશ્ન હોય તો તમે મને આ સેશન પૂરું થયે મને પૂછજો. હું અત્યારે અધ્યાય તરફ આગળ વધું. લેવલ 2 રોટેશનમાં ચાલે છે અત્યારે, એટલે એવું નથી તમે જ્યારે તમારું લેવલ 1 પૂરું થાય ત્યારે લેવલ 2 માં જે અધ્યાય આવ્યું ને ત્યાંથી તમને એન્ટ્રી મળી જાય. અત્યારે અધ્યાય લેવલ 2 માં આવ્યો છે 8મો. 7 અધ્યાય સુધી તમારું આ જે છેલ્લું લેવલ 1 પૂરું થયું ને 49મી બેચ, જે આપણે હમણાં આ મહિનામાં ગઈકાલે પૂરી કરી, એની પેલાની બેચ વચ્ચેનો જે ગેપ હતો ને ત્યારે અમે 1 થી 7 અધ્યાય કવર કરી લીધા છે, અને હવે અમે અત્યારે 8મા અધ્યાયથી આગળ વધી રહ્યા છીએ. ઓકે, તો શરૂઆત કરશું. ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં ખૂબ હૃદયપૂર્વક પ્રાર્થના કરો, વિનંતી કરો કે લેવલ 2 ના કોર્સમાં, જો આ બધા કોર્સ ફ્રી છે, તમારે આની કોઈ ફીસ આપવાની નથી. ઇવન તમે ઓનલાઈન જોયું હશે તો લગભગ કોર્સની બધાની ફી છે. ઇવન બેઝિક ભગવદ્ ગીતાનું કોર્સ છે ને એની 200 રૂપિયાથી લઈને 1000 રૂપિયા ફીસ છે. એડવાન્સ લેવલ ભગવદ્ ગીતા, જેને ગીતા શાસ્ત્રી તરીકે ઓળખવામાં આવે, જેની ફીસ 2500 રૂપિયા છે. અને આગળ એડવાન્સ જે છે
કોર્સ એ ભક્તિ શાસ્ત્રી છે. ભક્તિ શાસ્ત્રી જે છે એની અંદર 4 બુક ભણાવવામાં આવે અને જેની ફી છે 8,000 થી લઈને 15,000 રૂપિયા અત્યારે. કારણ કે આ બધું મટીરિયલ જનરેટ કરવું, પીપીટી બનાવી, આ ઝૂમ ઉપર જે ક્લાસ લેવાય છે એનું લાયસન્સ વર્ઝન હોય છે, યુટ્યુબ ઉપર લાઈવ રેકોર્ડ કરવું હોય તો એના પણ તમારે ચાર્જીસ ચૂકવવા પડતા હોય છે. તમારે એક પોતાનું સર્વર પરચેસ કરવું પડતું હોય છે. આટલા મોટા સ્કેલ ઉપર આ ક્લાસ ચાલે તો એક સર્વર તમારે પરચેસ કરવું પડતું હોય છે, ડોમેન પરચેસ કરવું પડતું હોય છે અને એની દર મહિને મસ્ત મોટી ફીસ તમારે ત્યાં ચૂકવવી પડતી હોય છે. બરાબર. એટલે આપણને આ ક્લાસ ફ્રી મળે છે પણ ખરેખર આ ક્લાસ ફ્રીમાં ચાલતો નથી. આ ક્લાસની પાછળ ખૂબ ખર્ચો થાય છે એકચ્યુઅલી. બરાબર. તો ઘણા બધા ટેમ્પલ અફોર્ડ નથી કરી શકતા. ઇવન ઇસ્કોનના જ બીજા મંદિર છે એ અફોર્ડ ના કરી શકે ને. સ્વાભાવિક છે, કોઈ એટલું દાન ડોનેશન ના આપતા હોય તો અફોર્ડ ના કરી શકે. બરાબર. તો એ લોકો ચાર્જ લે છે. બરાબર. પણ આપણે આ નામનિષ્ઠા પ્રભુ બહુ કૃપાળુ છે અને એને આ કોર્સની કોઈ ફીસ નથી રાખી. આપણે સ્વેચ્છાએ દાન કરવાની અપીલ કરીએ છીએ જ્યારે ભગવાન અપીલ કરે છે ત્યારે. એવું પણ નહીં કે આપણે છાસવારે રોજે રોજ કહીએ છીએ. દામોદર મહિનો છે એટલે હું તમને વારંવાર કહું છું. બાકી આપણે રોજે રોજ દાનની અપીલ દરેક અધ્યાયમાં પણ નથી કરતા. તમે જોયું હશે આપણે લેવલ 1 ના 18 અધ્યાય ભણ્યા, પણ 18 અધ્યાયમાં મેં 2 જ અધ્યાયમાં તમને લોકોને કહ્યું કે તમે શક્ય હોય તો કંઈક નાનું મોટું દાન કરજો. 18 માંથી 2 અધ્યાયમાં 16 દિવસ સુધી આપણે દાનની ચર્ચા પણ નથી કરી, જ્યારે કરવું જોઈએ. આટલા મોટા સ્કેલ ઉપર સનાતન ધર્મનો પ્રચાર થઈ રહ્યો છે ઇસ્કોન તરફથી અને ઓલ ઓવર વર્લ્ડમાં બધી જગ્યાએ, એક પણ દેશ અને લગભગ 12-15 જેટલી લેંગ્વેજમાં કોર્સ ચાલે છે અને 250-300 જેટલા ટીચર આમાં કામ કરી રહ્યા છે, સેવા કરી રહ્યા છે અને બધા ટીચર બધા હાઈલી એજ્યુકેટેડ છે, વેલ એજ્યુકેટેડ છે. કોઈ ટીચર છે, કોઈ ડોક્ટર છે, કોઈ એન્જિનિયર છે, કોઈ ગવર્મેન્ટ સર્વન્ટ છે. બધા પોતાની ખૂબ કિંમતી સમય જે એનો જીવનનો એમાંથી પણ સમય કાઢીને આ સેવા ભગવાનની કરી રહ્યા છે નિસ્વાર્થ ભાવે. એવું નથી કે અહીં કોઈને સેલરી આપવામાં આવે છે ઇસ્કોનની અંદર. તમને એમ થાય કે આ બધા પ્રભુજીને બધા આટલો ટાઈમ કાઢે હોસ્પિટલ બંધ કરીને તો અહીંથી એક ક્લાસ લેવાની કઈ ફી આપતા હશે? ના. આ વોલેન્ટરી સેવા છે, ભગવાનની સેવા છે, તો અહીંથી કોઈને કોઈ સેલરી ચૂકવવામાં આવતી નથી. તો જેવો આવડત એ મુજબની સેવા ભગવાનના પ્રચાર માટે કરી શકે. બરાબર. કોઈ તનથી કરી શકે, કોઈ ધનથી કરી શકે, કોઈ મનથી કરી શકે, કોઈ બુદ્ધિથી કરી શકે. તમને પીપીટી બનાવતા આવડતી હોય તમે પીપીટી બનાવવા માટેની સેવા લઈ શકો, તમે ટ્રાન્સલેશનની સેવા લઈ શકો છો. બરાબર. તમને જો સારું બોલતા આવડતું હોય, બીજાને સમજાવી શકતા હોય તો તમે ક્લાસ લઈ શકો છો લેવલ 1, 2, 3, 4, 5. બરાબર. એની જે યોગ્યતા છે, લાયકાત છે એ ધીમે ધીમે ફૂલફિલ થઈ જાય એટલે તમે ક્લાસ પણ લઈ શકો છો. બરાબર. તો એન કેન પ્રકારે સેવા કરવી જોઈએ. તમારી પાસે મેં આની પહેલા પણ કહ્યું હતું કઈ સેવા ના હોય તો વિચારો તમે શું સેવા લઈ શકો છો. આપણી પાસે ઘણી બધી સેવા છે. બરાબર. જેમાં સૌથી શરૂઆત સેવાની તમે કરી શકો સુદામા સેવા. બરાબર. નાનું નાનું દાન કરવું જોઈએ. બરાબર. 100 રૂપિયા, 200 રૂપિયા, 500 રૂપિયા. એમાં અત્યારે દામોદર મહિનો ચાલે છે તો આ જ્ઞાન યજ્ઞમાં ખૂબ લક્ષ્મીની જરૂર છે અને જો તમે કરો તો મેં આ ખૂબ સારી રીતના આનો પ્રચાર પ્રસાર હજી પણ આગળ જતા અમે કરી શકીશું. પેલા એકચ્યુઅલી અમે ફેસબુકમાં પણ એડ કરતા હતા. ફેસબુકમાં એડ કરી હોય ને તો તમારે પૈસા આપવા પડે ફેસબુક વાળાને પણ. તો આ જે લેવલ 1 ના ક્લાસ, લેવલ 2 ના ક્લાસ માટે અમે ફેસબુકમાં અમે ત્યાં આપતા હતા એડ. તો એક બેચ નો એડ નો ખર્ચો 5.5 લાખ રૂપિયા સુધીનો ખાલી એડ નો ખર્ચો આવતો હતો ફેસબુક ની અંદર. બરાબર. તો એની સામે એટલું ડોનેશન પણ જનરેટ નહોતું થતું તો એ અફોર્ડ ના કરવાના કારણે અમે એ બંધ કર્યું. બરાબર. તો હવે કેવું થાય છે કે ફેસબુક માંથી આપને રજીસ્ટ્રેશન ઘણા મળતા હતા. તો હવે ડોનેશન એટલું જનરેટ ના થવાના કારણે આપણે બંધ કર્યું છે. તો હવે તમારા બધાની એક જવાબદારી બને છે કે તમને અહીંથી ફ્રીમાં કોર્સ પ્રોવાઈડ કરવામાં આવે છે. બરાબર. તો તમારે આનો ખૂબ પ્રચાર પ્રસાર કરી અને તમારાનો પ્રચાર કરીને લોકોને આની સાથે જોડવા જોઈએ. આ પણ એક સેવા છે. બરાબર. તમે દાન ના કરી શકો, સુદામા સેવા ના કરી શકો, તમે ક્લાસ ના લઈ શકો, કઈ નહીં. તમારા થકી 1-2 પરિવાર આની સાથે જોડાય. બરાબર. આપણે કૃષ્ણ સાથે જોડવાના છે અને ભગવત ધામ તરફ એને લઈ જવાના છે. આપણો બીજો કોઈ સ્વાર્થ નથી. એને આ જોડીને આપણે એને ઇસ્કોનમાં જોડી દેવા છે કે એની પાસે દાન લેવું છે એવું કઈ છે નહીં. તમે લોકો લેવલ 1 કરી રહ્યા છો મારી સાથે, તમને બધાને ખ્યાલ હશે. આપણે એવો કોઈ આગ્રહ કરતા નથી કોઈને. બસ રામ અને કૃષ્ણની ભક્તિ કરે આપણે એટલું જ ઈચ્છીએ છીએ. જે આપણે કે ઊંધા પાટે ચડી ગયા છે ત્યાંથી આપણે બધાને સીધા પાટે લાવવાના છે. આપણો આટલો જ ગોલ છે. ઓકે. તો આ રીતના લેવલ 2
નો જે ગોલ છે, થોડુંક ડિટેલમાં ભગવદ ગીતા ભણવી છે આપણે, એટલા માટે લેવલ 2 નો કોર્સ છે. આગળ લેવલ 3 પણ છે, લેવલ 4 છે, ને અલ્ટિમેટ ભગવદ ગીતા ભણવા માટે લેવલ 5 છે, જેને ભક્તિ શાસ્ત્રી તરીકે ઓળખવામાં આવે છે. અત્યાર સુધી લેવલ 2 ની અંદર 7 અધ્યાયની ચર્ચા પૂર્ણ થઈ ગઈ છે, જેમાં તમને લોકોને મોટું મોટું તો રિવિઝન ખબર છે, કારણ કે તમે લેવલ 1 કરીને આવ્યા છો. એટલે તમને ડાયરેક્ટ મારે 8મા અધ્યાયમાં લેવલ 2 માં લઈ જાવ હોય તો બહુ વાંધો નથી. એવું નથી કે આપણે ભગવદ ગીતા કઈ જાણતા જ નથી પેલા 7 અધ્યાય, બરાબર. છતાં મોટું મોટું રિવિઝન તમને આપી દઉં કે ભાઈ પહેલો અધ્યાય તો તમે જોયું ધૃતરાષ્ટ્રના શ્લોકથી શરૂઆત થાય છે, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રથી. અને ધૃતરાષ્ટ્ર છે શંકા વ્યક્ત કરે છે, અને દુર્યોધન જ્યારે સામે જોવે છે સેનાને, તો એ ભયભીત થવાના કારણે એના ગુરુને મેણું મારે છે, દ્રુપદ પુત્રના આવો શબ્દ વાપરે છે, અને એના ગુરુ ચૂપચાપ સાંભળે છે, ખૂબ અપમાનિત કરવામાં આવે છે. ભીષ્મદેવ પાસે જાય છે, ભીષ્મદેવ એની પેલા શંખ ફૂંકી દે છે અને શંખનાદ થાય છે. દુર્યોધન દ્વારા સૈન્ય નિરીક્ષણ કરવામાં આવે, શંખનાદ થાય છે, અને પછી અર્જુન ભગવાનને કહે છે પ્રભુ રથને બે સેનાની વચ્ચે લઈ લો. ભગવાને રથને બે સેનાની વચ્ચે લીધો, પણ રથ એક્ઝેક્ટ રાખ્યો ભીષ્મ અને દ્રોણની સામે. એના કારણે અર્જુન ભગવાનની જે યોગ માયા શક્તિ, ભગવાનનો જે ઓરિજિનલ પ્લાન હતો એ પ્લાન ત્યાંથી ચાલુ થયો અને અર્જુન યોગ માયામાં મુકાયા. અને તરત જ અર્જુન જે છે એ યુદ્ધ ના કરવાની દલીલો રજૂ કરવાનું ચાલુ કર્યું, બરાબર. અને અર્જુને કીધું ભગવાન હું આ લોકોને મારી ના શકું, કરુણા, પેલું કારણ કરુણા. બીજું અર્જુન કે છે કોઈ આનંદ નથી, ત્રીજું કે છે પાપનો ભય, ચોથું કે છે પરંપરાનો નાશ, અને પાંચમું અનિર્ણયતા, હું કોઈ ડિસિઝન નથી લઈ શકતો આની અંદર. તો આમ કરીને 5 કારણો, 5 દલીલ અર્જુને ભગવાનની સામે મૂકી. અને બીજો અધ્યાય આવ્યો તો બીજા અધ્યાયના શરૂઆતના તમે 6 શ્લોક જોશો તો અર્જુન હજી એ જ રુદન કરી રહ્યા છે કે આના કરતા તો હું જંગલમાં જતો રહું, હું ભિક્ષા માંગીને ખાઈ લઈશ, હું આ બધાને મારી નહીં શકું, મારાથી એ નહીં થાય, બરાબર. પણ બીજા અધ્યાયના 7મા શ્લોકમાં એક ટર્નિંગ પોઈન્ટ આવે છે, અને 7મા શ્લોકમાં અર્જુન જે છે એ ભગવાનના શરણે જતા રહે છે. કયો શ્લોક છે? 2.7, જ્યાંથી આખું ભગવદ ગીતાનો ટર્નિંગ પોઈન્ટ ચાલુ થયું. સ્વભાવ યત શ્રેષ્ઠાજીતમ બ્રૂહિ તન્મે હમ ખૂબ 2.7. સરસ. 2.7 એટલે 2.7 માં અર્જુન ભગવાનના શરણે ગયા. અને જેવા ભગવાનના શરણે અર્જુન ગયા તો તરત જ ભગવાન ગુરુપદ ઉપર બિરાજમાન થયા. અને ગુરુપદ ઉપર બિરાજમાન થઈ અને ભગવાને તરત અર્જુનને ગાઈડન્સ આપવાનું ચાલુ કર્યું, અર્જુનને ઠપકો આપવાનું ચાલુ કર્યું. અર્જુન તું મોટો વિદ્વાન હોય એવી તું ભલા માણસ વાત કરે છો, પણ તું ખરેખર વિદ્વાન છો નહીં. કારણ કે વિદ્વાન લોકો હોય ને એ જીવિત કે મૃત માટે શોક કરતા નથી, કારણ કે આ જગત નાશવંત છે, બરાબર. અને આ જગતનું જે ખરું ચિત્ર ઘણી વખત ભગવાન સામે મૂકી દે છે. ગઈકાલે ઉર્મિલા માતાજી જે બાની વાત કરતા હતા, આજે બા આપણી સાથે છે. તો આ જગતનું વાસ્તવિક ચિત્ર સામે મૂકી દે કે આ જગત શું છે. એકચ્યુઅલી શ્રીમદ ભાગવતમ વાંચો, એમાં ઋષભદેવના જે ઉપદેશ છે એ વાંચો તો તમને આ સંસાર વિશેનું જે વાસ્તવિક ચિત્ર તમારી સામે પ્રગટ થઈ જાય. આપણને બહુ આસક્તિ હોય ને, મારો સમાજ, મારી જાતિ, મારો દેશ, મારા દીકરા, મારી દીકરીઓ, મારા સગાવાલા, મારો પતિ, મારી પત્ની, મારા બાપા, મા બાપ, વાસ્તવિક ચિત્ર શ્રીમદ ભાગવતમ તમારી સામે મૂકે છે. અને પુણ્યશાળી જીવ હોય તો ભગવાન ખરું ચિત્ર દેખાડી પણ દે છે, બરાબર. કારણ કે ખરું ચિત્ર સહન કરવાની બધાની શક્તિ ના હોવાને કારણે ભગવાન બધા નથી દેખાડતા. જે સહનશીલ જીવડા હોય એને આ ખરું ચિત્ર એના જીવનમાં પ્રગટ કરીને પણ ભગવાન દેખાડે છે, યોગ્ય રસ્તે એને લઈ જાય છે, બરાબર. તો આવી રીતના ભગવાન બીજા અધ્યાયમાં જયારે ગુરુપદ ઉપર બિરાજમાન થયા, જયારે અર્જુન શરણાગતિ થયા, ત્યારે તો આ વસ્તુ આપણે ખબર પડવી જોઈએ. ભગવદ ગીતાનું જ્ઞાન ત્યાં સુધી આપણને નહીં મળે જ્યાં સુધી તમે ભગવાનના શરણે નહીં જાય. એક વસ્તુ હંમેશા યાદ રાખી લો, જો તમે કૃષ્ણને ભગવાન નથી માનતા, પૂર્ણ પુરુષોત્તમ નથી માનતા, ખૂણે ખાચ કે બહારથી ભલે તમે મને કહો હા પ્રભુજી અમારા તો ઈષ્ટ કૃષ્ણ છે, આ પ્રભુજી અમે તો રામ સિવાય કોઈને માનીએ નહીં, બહારથી ભલે કહો, પણ હૃદયમાં જો એના પ્રત્યે પ્રેમ નહીં હોય, તમારા પ્રશ્નના જવાબ તમને મળશે નહીં ભગવદ ગીતામાં.
કારણ કે ભગવદ્ ગીતા એ ભૌતિક ગ્રંથ નથી. જેમ આપણે ભણતા હતા, આપણે સ્કૂલ કોલેજમાં ગુજરાતીની ચોપડી હોય, પર્યાવરણની, ગણિતની ચોપડી હોય, અને કોઈ પણ વ્યક્તિ વાંચે સમજી જાય. બરાબર. પણ ભગવદ્ ગીતા એવો ગ્રંથ નથી કોઈ પણ વ્યક્તિ વાંચે સમજી જાય. તમારામાંથી એવા કેટલાય વિરલા હશે કે જેને આ ઇસ્કોન સાથે જોડાયા પેલા ભગવદ્ ગીતા ઘણી વખત વાંચેલી છે, કે ખોટી વાત છે? ઘણી વખત વાંચેલી છે, બરાબર ને? પણ ભગવદ્ ગીતાનું એક જ્ઞાન હૃદયમાં પ્રગટ થયું નહીં. બહુ પ્રયત્ન કરીએ તો પણ ભગવદ્ ગીતા એ સમજાણી નહીં, કે ખોટી વાત? સાચી વાત છે ને? બરાબર. મારો પોતાનો સેલ્ફ હું તમને અનુભવ કહું છું. મેં પણ આ ઇસ્કોન સાથે જોડાયા પહેલા ઘણી વખત ભગવદ્ ગીતા વાંચવાની કોશિશ કરી, પણ જેવું વાંચીએ ને બીજો અધ્યાય સાંખ્ય યોગ આવે ને તો આપણે ઊંઘ જ આવવા માંડે. સમજાય જ નહીં, સમજાય જ નહીં. જનરલી ત્રીજા અધ્યાય સુધી પહોંચવું એ મુશ્કેલ પડી જતું હોય. બીજો અધ્યાય એટલો લાંબો છે ને કે કોઈ લોકો સેલ્ફ સ્ટડીમાં બીજો અધ્યાય, અને કા વાંચે ને તો ઉપરથી જતું હોય, ખાલી વાંચી લે, મિકેનિકલ, અંદરથી કઈ ઉતરતું કઈ ના હોય, સમજાતું કઈ ન હોય. લોકો આખી ભગવદ્ ગીતા વાંચી લે, શ્લોકો મોપાટ હોય, કંઠસ્થ હોય. તમે પૂછો તો આખા દિવસમાં 3 વાર શ્લોક બોલતા હોય, યત કરો છે યજ્ઞાસી યજ્જોસી દદાતિ યજ્ઞ શિષ્ટાસી ન સંતો મુચ્યંતે સર્વ કિલ્બિષે. છતાં ઘરે ભોગ ના લાગતો હોય. ખરેખર આ ભોગના શ્લોક છે. કૃષ્ણ આ શ્લોકોની અંદર એમ કે છે, મને ભોગ લગાડો, અને હું પ્રેમપૂર્વક, મને જો કોઈ ભોગ લગાડે, હું જમું છું. છતાં ઘરે ભોગ જ ના લાગતો હોય. મતલબ ભગવદ્ ગીતા સમજ્યા જ નથી. શ્લોક આવડવા એટલે ભગવદ્ ગીતા સમજ્યા નથી, આટલું તમે સમજી લેજો. કોઈ વ્યક્તિને ભગવદ્ ગીતાના 700 શ્લોકો કંઠસ્થ હોય ને, બરાબર, તો એનો મતલબ એવો નથી કે ભગવાનનો ભક્ત છે, કે એને ભગવદ્ ગીતા આવડી ગઈ છે. ભગવદ્ ગીતાને જીવનમાં ઉતારવાની છે ને ભગવદ્ ગીતાને જીવવાની છે. આ ગ્રંથોને જીવવાના છે આપણે, એના એક એક શ્લોકને આપણે જીવવાના છે. બરાબર. તો ભગવાન તમને ને મને ત્યાં સુધી જ્ઞાન નહીં આપે જ્યાં સુધી આપણે અર્જુન ની જેમ એના ચરણ કમળને અનુગત થઈને આપણે ભગવાનને શરણાગત નહીં થઈએ ત્યાં સુધી ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણને મળશે નહીં. આ ગાંઠ મારીને રાખી દો. હું ગમે એટલા લેવલ 1, 2, 3, 4, 5 તમને ભણાવી દઉં, ગમે એટલી કલાકો તમારી સાથે ચર્ચા કરું, ગમે એટલા શાસ્ત્રોના રેફરન્સ આપીને તમને તમારા પ્રશ્નના જવાબ આપું, બરાબર, છતાં પણ જેવો આ ક્લાસ પૂરો થશે, આ બેચ પૂરી થશે, વચ્ચે 15 થી 20 દિવસનો ગેપ પડશે ને, તમારું બધું બાષ્પીભવન થઈ જવાનું છે. તરત જ તમે પેલા જ્યાં હતા ત્યાં માળા છૂટી જશે, ભગવાન ભૂલાઈ જશે, બધું. જ્યાં સુધી શરણાગતિનો ભાવ નથી ત્યાં સુધી ભગવાન એ જ્ઞાન હૃદયમાં પ્રગટ કરતા નથી. આ યાદ રાખી લો. અર્જુન શરણાગત થયા તરત જ ભગવાને અર્જુનના 5 પ્રશ્નના 5 જવાબ આપવાની શરૂઆત કરી. અર્જુનના 5 પ્રશ્ન હતા કરુણા. ત્યારે ભગવાને કીધું કે અર્જુન, આપણે શરીર નથી, આપણે આત્મા છીએ બેટા, બરાબર. અને અર્જુન કહે છે ભગવાન કોઈ આનંદ નથી. ભગવાન કે કેવી વાત કરે છો અર્જુન, એક બાજુ સ્વર્ગ છે, એક બાજુ રાજ્ય છે, તું કહેશ કોઈ આનંદ નથી. અર્જુન કે પણ પ્રભુ પાપ નહીં લાગે આ બધાને મારી નાખીશું? અરે અર્જુન, ભક્તિમય પ્રવૃત્તિમાં કોઈ પાપ ન હોય. હનુમાનજી મહારાજે કર્યું હતું રામચંદ્રજીની પ્રસન્નતા માટે, લંકાને બાળીને ભસ્મ કરી હતી. કેટલાય લોકોને મારી નાખ્યા હતા હનુમાનજી મહારાજે. ક્યાંય શાસ્ત્રમાં રેફરન્સ મળે કે હનુમાનજી મહારાજને નરકની યાતનાઓ ભોગવવી પડી હતી? નહીં. શું કામ? ભગવાનની પ્રસન્નતા માટે. તો અર્જુન, તું મારી પ્રસન્નતા માટે કરીશ તો પાપ ભૂલી જા, બરાબર, કારણ કે એમાં પાપ, ભક્તિમય સેવામાં કોઈ પાપ લાગતું નથી. પણ ભગવાન, પરંપરાનો નાશ નહીં થઈ જાય? આપણે તો આ બધાને લડીને મારી નાખીશું તો કાકા, દાદા, મામા બધા મરી જશે. તો ઘરે નાના નાના બાળકો અને એની પત્નીઓ, નાના નાના બાળકોને જે યોદ્ધા છે એની પત્નીઓ ઘરે રહેશે, તો પરંપરા કોણ શીખડાવશે? નાના નાના બાળકોને સંસ્કાર કોણ આપશે? અર્જુન, એની ચિંતા ના કર. યુધિષ્ઠિર મહારાજ રાજા બનવાના છે, અને જે ધર્મરાજ વિચાર કરે એ રાજા બનશે, તો એ નહીં શીખડાવી દે પરંપરા? અને છેલ્લે અર્જુન કે છે પ્રભુ કાંઈ નથી સમજાતું, શું કરું? અનિર્ણયતા. ત્યારે ભગવાન કે છે અર્જુન, ભક્તિમય સેવા કર. ભક્તિ કરે ને એ બધા દ્રઢ નિશ્ચય હોય, બરાબર. એટલે જો ભક્તોનો ગોલ ફિક્સ હોય. ભૌતિક લોકો તમે જો સમાજની અંદર ગમે એટલું મેળવી લે ને તો એને સંતોષ નહીં થાય, બરાબર. એક કંપનીમાં પેલા નોકરી મેળવશે, 20,000 પગાર હોય તો મારો 30,000 થઈ જાય, 40,000, 50,000 થઈ જાય. પછી એમ કે હું એનો સીઈઓ બની જાઉં, પછી એમ કે મારી પોતાની પ્રાઇવેટ કંપની હોય. આમ કરતા કરતા મૃત્યુ સુધી એની કોઈ ઈચ્છા પૂરી ન થાય. જયારે ભક્તોનો ગોલ ફિક્સ હોય કે આ બધું સાઈડનું છે, આ બધું ચાલતું રહેશે, મારો ગોલ તો મારા કૃષ્ણ છે, મને ખબર છે મારે જવું છે ભગવત ધામ, આ બધું તો ચાલતું રહેશે. હું નહોતો તે દી કંપની હતી, હું મરી જઈશ તે દી કંપની હશે. હું નહોતો તે દી સંસાર હતો, હું મરી જઈશ પછી સંસાર રહેશે. બધું આ સમાજ, દેશ, બધું રહેવાનું. પણ મારો આ ગોલ નથી. આ તો મને એક સાઈડમાં આપેલી ભગવાન દ્વારા એક સુવિધા છે કે જેથી હું ભક્તિ કરી શકું. ભક્તિ સારી રીતના કરી શકું એટલે ભગવાને મને આ સુવિધા આપી છે.
તમે સારી પોસ્ટ ઉપર હોય, તમે સારી પોઝિશન ઉપર હોય, તમે ડોક્ટર હોય, એન્જિનિયર હોય, તમારી પાસે ખૂબ આવક હોય, તો સમજો કે ભગવાને તમને એક સુવિધા આપી છે કે તમે ઓછી મહેનતે તમે પૈસા કમાઈ લો અને તમારો સમય વધે એ તમે ભગવાનમાં લગાડો. આ ભગવદ્ ગીતાનો આ ઉપદેશ છે. બરાબર. તો ભગવાનના ભક્તો આ જાણે છે. ભગવાનના ભક્તો જાણે છે. એ અનિર્ણયતા એનામાં હોતી નથી. અને પછી 8 સ્ટેજ અને આ ચર્ચા કરીને ભગવાન આગળ 3જા અધ્યાયમાં કર્મયોગનું જ્ઞાન આપે છે. અને અર્જુન પાછા કન્ફ્યુઝ થાય કે ભગવાન તમે બીજા અધ્યાયમાં બધું આપી દીધું, પણ મને એ કહો કે હું કર્મયોગમાં આગળ વધું કે જ્ઞાન યોગમાં આગળ વધું, ભક્તિ યોગમાં, ત્યાગ માર્ગમાં? અને સમજાતું નથી. આઈ એમ કન્ફ્યુઝ. ત્યારે ભગવાન કહે છે અર્જુન કર્મ તો કરવું જ પડશે. એવું કોઈ દી ના બને, ઇવન કોઈ સંન્યાસી થઈ જાય ને તોય કર્મ કરવું પડશે, પણ અર્જુન તું મિથ્યાચારી નહીં બનતો. ભગવાને અર્જુનને કીધું મિથ્યાચારી નહીં. અર્જુન ખોટો બહારથી દેખાડો ના કર કે તું બહુ મોટો ત્યાગી છો, વૈરાગી છો. તું ક્ષત્રિય છો, તારે યુદ્ધભૂમિ ઉપર ઉભું રહેવું પડે. સામે અધર્મીઓ છે અને એનો તું વધ ના કર ને તો તારાથી મોટો પાખંડી બીજો કોઈ નથી. એટલે ભગવાન અર્જુનને કહે છે અર્જુન પાખંડી ના બન, મિથ્યાચારી ના બન. બરાબર. મારી સેવા માટે તો યુદ્ધ કર ને, એ પણ ભક્તિ છે. જેમ હનુમાનજી મહારાજે કર્યું હતું. ભગવાન એક્ઝામ્પલ આપીને સમજાવી રહ્યા છે. બરાબર. અને યજ્ઞ ચક્રનું કેવી રીતના પાલન કરવું, ભગવાનને ભોગ લગાડવાની વાતો, આ બધું આપણે 3જા અધ્યાયમાં ભણ્યા. અને ભગવાને પોતાનું ઉદાહરણ આપ્યું, જનક રાજાનું ઉદાહરણ આપ્યું, અને અર્જુને કીધું કે અર્જુન શ્રેષ્ઠ બનો, બેસ્ટ એક્ઝામ્પલ સમાજને પૂરું પાડો. ત્યારે અર્જુન કહે છે પ્રભુ બધું કરીએ પણ છતાંય ના કરવું હોય તો પાપ તો થઈ જાય છે. તો એ પાપ કોણ કરાવે છે? ત્યારે ભગવાન કહે છે કામ એ છે, ક્રોધ એ છે, રજોગુણ સમુદ્ભવ. અર્જુન કામ સૌથી મોટો દુશ્મન છે આ જગતનો. મોટા મોટા સાધુ સંન્યાસીઓ સંપૂર્ણ ત્યાગી વૈરાગી થઈ ગયા પછી પણ કામ એને છોડતો નથી. તો ભગવાન એને જીતવું હોય તો શું કરવાનું? કામને જીતવું હોય, વાસનાને જીતવી હોય તો શું કરવાનું? ક્યાં રહે છે? તો ભગવાન એનું લોકેશન આપે છે, ઇન્દ્રિય, મન, બુદ્ધિ. બરાબર. કોણ ચડિયાતું? આ બધી ચર્ચાઓ કરી અને એ જ પ્રશ્નના ડિટેલમાં જવાબ આપવા માટે ભગવાન દિવ્ય જ્ઞાન આપી દે છે અર્જુનને કે ભાઈ કામને જીતવું હોય તો અર્જુન તારે મારા વિશે જાણવું પડશે. ભગવાન વિશે કોઈ જાણે તો ઓટોમેટિક કામ ઓછો થઈ જાય. તો ભગવાન પોતાના વિશેનું જ્ઞાન આપવાની શરૂઆત કરે છે. અને 4થા અધ્યાયમાં ભગવાન ભગવદ્ ગીતાનો ઇતિહાસ, જ્ઞાન મેળવવાની પદ્ધતિ અને ભક્તો અસીમે સકાચેતી, જે ભક્ત હોય, જે સખા હોય એ જ ભગવાનને જાણી શકવાના છે. ભગવાને ત્યાં 4થા અધ્યાયમાં આપણને કહી દીધું તમે ભક્ત છો મારા, તમે મારા મિત્ર બનવા માંગો છો તો ભગવદ્ ગીતા વાંચજો, નહીતર તમારો વેસ્ટ ઓફ ટાઈમ, તમે સમય વેસ્ટ કરવાના છો. જો તમે મને ભગવાન નથી માનતા, તમે મારા ભક્ત ના બનવાના હોય તો તમે તમારો સમય બરબાદ કરો છો. કૃષ્ણ પ્રેક્ટિકલી 4થા અધ્યાયથી જ આપણને કહી દે છે ભાઈ તમે આગળ વધો તો આ રીતના વધજો, નહીતર તમારો સમય વેસ્ટ થશે. બરાબર. તો ભગવાન કોણ છે? ત્યારે ભગવાન ત્યાં 4થા અધ્યાયમાં કહે છે ભાઈ મારો કોઈ જન્મ નથી, અજો અપી સનવ્ય આત્મા ભૂતાના ઈશ્વરો અપી સન. હું જ આનંદ બ્રહ્માંડ, હું એકલો સ્વામી છું. આમાં બીજો કોઈ ઓપ્શન નથી. મારો કોઈ સમોવડ્યો નથી, મારો કોઈ સમાન પણ નથી. ભગવાને 4થા અધ્યાયમાં કહી દીધું મારાથી ઉપર કોઈ નથી, મારી સમાન પણ કોઈ નથી, બધા જ મારામાંથી ઉત્પન્ન થયા છે. આ 4થા અધ્યાયમાં ભગવાને ક્લેરિટી આપી. અને ભગવાને કીધું કે જો કોઈ આ વસ્તુ જાણી લે ને કે હું ભગવાન છું, મારો કોઈ જન્મ નથી, મારું કોઈ મૃત્યુ નથી, મારા કર્મ દિવ્ય છે, તો શું થશે? તો ભગવાન કહે છે ત્યક્તા દેહમ પુનર્જન્મ નૈતિ મામેતિ સૌર્જન. હે અર્જુન, આ શરીર છૂટશે ને એ ભગવદ્ધામ આવતો રહેશે, એનો બીજી વાર જન્મ જ નહીં થાય. તો જે કોઈ કૃષ્ણ વિશે જાણે, રામ વિશે જાણી લે ને કે એનો કોઈ જન્મ નથી, ભગવાનની લીલા છે, તો એનું મૃત્યુ થાય એટલે સીધો ભગવદ્ધામ જતો રહ્યો. પછી ભગવાને 4 વર્ણ, બરાબર, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, એની વાત કરી. કર્મની આટીઘૂટી સમજાવી. અને 4થા અધ્યાયમાં ભગવાને કીધું કે આ ખરેખર તમારે જાણવું હોય, સમજવું હોય તો તમારે ગુરુ આશ્રય જવું પડશે. તો 4થા અધ્યાયના 34મા શ્લોકમાં કીધું તમારા ગુરુ કોણ? ગુરુ પાસે જાઓ. તદ્વિધિ પ્રણિપાતેન પ્રશ્નેન સેવ્યા ઉપદેક્ષન્તિ તે જ્ઞાનમ જ્ઞાનીન તત્વદર્શિન. ભગવાને ત્યાં દીક્ષા લેવા માટે આપણને ડાયરેક્ટ 4થા અધ્યાયમાં કહી દીધું. બરાબર. અને પછી ભગવાને ત્યાં એ પણ કીધું જો શ્રદ્ધા ના હોય ને શાસ્ત્રમાં તો અધોગતિ થવાની છે. આ ચર્ચા કરી. તો 5મા અધ્યાયમાં અર્જુન પાછા કન્ફ્યુઝ થઈ કે પ્રભુ તમે 3જા અધ્યાયમાં એમ કીધું કે કર્મ કરવાનું છે, 4થા અધ્યાયમાં એમ કીધું કે દિવ્ય જ્ઞાન. તો હું તો પાછો કન્ફ્યુઝ થઈ ગયો, મારે કર્મયોગમાં આગળ વધુ, જ્ઞાન યોગમાં આગળ વધુ, હું ભક્તિ કરું કે ત્યાગ માર્ગ ઉપર જાઉં. ત્યારે ભગવાન અર્જુનને કહે છે અર્જુન કર્મ એવું કરો કે કર્મ કરીએ તો પણ સંન્યાસીની જે ગતિ થાય એ ગતિ થાય, તો એ કર્મ સંન્યાસ યોગ એટલે કૃષ્ણ ભાવના યુક્ત કર્મ યોગ. બરાબર. ભગવાને 5મા અધ્યાયમાં અર્જુનને સમજાવ્યું કે કર્મ પદ્મપત્ર મીમાંબસા. ઉદાહરણ આપીને 10મા શ્લોકમાં ભગવાને સમજાવ્યું 5.10માં કે અર્જુન જેમ કમળ પત્ર આ જગતમાં
બરાબર, કાદવ કીચડમાં ઉગીને પણ પાણીથી ખરડાય નહીં, કાદવથી ના ખરડાય, એમ આ જગતમાં રહી અને મારો ભક્ત છે આ સંસારના કાદવ કીચડથી મેલો નથી થતો. તો તું પણ આ સંસારમાં રહે અને તારે એ જ રીતના કામ કરવું પડશે. અને તો જ એને પંડિત કહેવાય. અર્જુન, પંડિતની વ્યાખ્યા શું? વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિ હસ્તિની સુની ચેવ સોપાકે તે પંડિતા સમદર્શિને. આ બધી ચર્ચા કરી અને છેલ્લે શાંતિ સૂત્ર આપ્યું. બરાબર, ભોગતારામ યજ્ઞ તપસ્યા સર્વ લોક મહેશ્વરમ. અને એ અધ્યાય પૂરો કરીને હવે અર્જુનનું એક કન્ફ્યુઝન હતું, ભગવાન જંગલમાં જતો રહું તો સારું નહીં, હિમાલયમાં જતો રહું તો યોગી બની જાવ, ધ્યાની બની જાવ તો? ભગવાન કે બેટા, યોગી બનવું કે ધ્યાની બનવું હું તને પેલા સમજાવી દઉં. તો ભગવાને છઠ્ઠા અધ્યાયમાં યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધારણા ધ્યાન સમાધિ આ બધું સમજાવી અને છેલ્લે ભગવાને આખો અધ્યાય પૂરો કરીને ભગવાને કહી દીધું કે અર્જુન, ખરેખર આ યોગી નથી. કોઈ ખાલી વેદો વાંચી લે એને યોગી ના કહેવાય, કોઈ શ્લોકો વાંચી લે એને યોગી ના કહેવાય, કોઈ હિમાલયમાં એક પગે ઉભો રહી જાય એને યોગી ના કહેવાય, કોઈ તપશ્ચર્યા કરે એને યોગી ના કહેવાય. ખરા અર્થમાં યોગી કોણ છે? તો ભગવાને છઠ્ઠા અધ્યાયના અંતે કહી દીધું, યોગી નામ અપી સર્વેશા મદગતેન અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ. જે મને શ્રદ્ધાપૂર્વક ભજે છે આ યોગી છે. અહીંયા વાત થાય છે નરસિંહ મહેતાની, મીરાબાઈની, સંત તુકારામ, ભક્ત બોડાણાજી, જલારામ બાપા, આવા જે મહાન ભક્તો થઈ ગયા, શ્રીલ પ્રભુપાદજી, બરાબર. તો આવા જે ભક્તો છે એ છે યોગી. અને પછી ભગવાન ને અર્જુન મનોમન પ્રશ્ન પૂછે છે કે પ્રભુ, તમે કીધું કે તમારી શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરવાની, તો પછી ભક્તિ કરવી હોય તો તમારા વિશે જાણવું પડશે ને. તો ભગવાન થોડું તમારા વિશે જ્ઞાન આપી દો ને. અને 7મો અધ્યાય ભક્તિ યોગની શરૂઆત થઈ અને તરત જ ભગવાને પહેલા શ્લોકમાં કીધું, મૈયા આસક્ત મના પાર્થ. હે પાર્થ, તારું મન મને આપી દે. મારે તારું મન જોઈએ છે. તું મન મારામાં, મન કેવી રીતના લાગશે? જપ કરીને, ભગવાનના નામની માળા કરીને. એટલા માટે આપણે કરીએ છીએ. એટલા માટે તમારા પાસે આજ મેં વચન લીધું કે જો તમારે લેવલ 2 કરવું હોય તો તમારે એક માળા ફરજિયાત, સાધના ચાર્ટ ફરજિયાત. બરાબર. તો મન માગવાથી તો શરૂઆત થઈ ભક્તિ યોગની. અને પછી ભગવાને 7મા અધ્યાયની અંદર બધા જ રહસ્ય એક પછી એક ખોલતા જાય છે કે ભક્ત છે હજારોમાંથી એક છે, વિરલો છે. મારી પરાશક્તિ, અપરાશક્તિ અને હું જ ભગવાન છું. મત પરતરમ ન અન્યત કિંદી દસ્તી ધનંજય. મારાથી ઉપર કોઈ નહીં. કૃષ્ણ કહે છે હું ભગવાન છું, સર્વોચ્ચ ભગવાન છું, પરમ ઈશ્વર, પરમ સત્ય હું છું. તો માયા કોણ છે? ઘણા બધા એમ કે કૃષ્ણ ને રામ આવ્યા માયામાં પડી ગયા ને એને શ્રાપ લાગી ગયો. અરે ભાઈ, એ લીલા છે. માયા દેવી ભગવાનની અંદરમાં છે. દેવી એસામ ગુણમયી મમ માયા દુરતે. ભગવાનને કોઈ શ્રાપ નથી લાગતો. બરાબર. કોઈ પારધી તીર મારી દે એનું કૃષ્ણનું મૃત્યુ ના થઈ જાય. એ ભગવાનની એક લીલા ચાલી રહી છે. બરાબર. જેમ રામચંદ્રજી, બરાબર, જેમ કૃષ્ણચંદ્રજી, જેમ ભગવાન ચૈતન્ય મહાપ્રભુ. તો એ આપણા જેવો જન્મ મૃત્યુ નથી, કારણ કે માયાદેવીની અંદરમાં એનો જન્મ ના થાય. તો આ બધું જાણી લે તોય ભગવાનના શરણે અમુક નમૂના આવતા નથી. કેટલા? તો કે 4 નમૂના હોય ભગવાનના શરણે કોઈ દી નહીં જાય. કયા કયા? તો કે મૂઢ, નરાધમ, માયા અપજ્ઞાની અને આસુરુમ ભાવમાં શ્રીત. આ 4 લોકો નહીં જાય. તો 4 જાશે પણ ખરા. એ કયા છે 4? તો કે આર્તો, અર્થાર્થી, જિજ્ઞાસુ અને જ્ઞાની. આ 4 લોકો ભગવાનના શરણે જશે. બરાબર. અને ભગવાને પોતે કીધું કે કૃષ્ણ ભક્તિ કેટલી દુર્લભ છે. તમે કૃષ્ણને જો ભગવાન માનતા હોય, પૂર્ણ પુરુષોત્તમ માનતા હોય, તો એ બહુનામ જન્મનામ અંતે પ્રાપ્ત થાય છે. તમે એટલું સમજો, આ એક જન્મનું તમારું પુણ્ય ફળ નથી. કે તમારી શ્રદ્ધા કૃષ્ણમાં સ્થિર જો થઈ ગઈ હોય ને, તો 7મા અધ્યાયના 19મા શ્લોકમાં કીધું કે બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યન્તે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. વાસુદેવ છે એ જ બધું છે, કૃષ્ણચંદ્ર છે એ જ બધું છે. આવું જો તમારી શ્રદ્ધા સ્થિર થઈ તો સમજો કે આ એક જન્મનું ફળ નથી, આ બહુનામ જન્મનામ અંતે થયેલી પ્રોસેસ છે. એટલે ઘણી વખત તમારી આજુબાજુ નજર કરો, તમને એમ થાય કે આપણે ભક્તિ કરવાની, બીજા કોઈ કરતા નથી. આપણે માળા કરવાની, બીજા બધા આરામથી હુતા છે. અને તમે પ્રભુજી કહો છો મંગલામાં આવો, માળા કરો, જપ કરો. અરે બીજા બધાના બહુનામ જન્મનામ અંતે બાકી છે. એના કરોડો જન્મ બાકી છે. એ પછી તમે જ્યાં છો ત્યાં આવશે. અને તમે 1 કરોડ જન્મ પસાર કરીને અહીંયા બેઠા છો. તમારું અને એનું લેવલ સેમ નથી. એ તમારી બાજુમાં જે માળા નથી કરતો તમારો પાડોશી, એ બાલવાડીમાં છે અને તમે 12મા ધોરણમાં છો. તો 12મું ધોરણ ને બાલવાડીની કમ્પેરિઝન નો થાય.
કે ભાઈ ઈ માળા નથી કરતો ને મંગલામાં નથી આવતો. તમે 12મા ના વિદ્યાર્થી છો, એ પેલા ધોરણનો વિદ્યાર્થી છે હજી, બરાબર. ભગવાન પોતે કહે છે બહુ નામ જન્મ નામ અંતે. ઓકે, તો 7મા અધ્યાય સુધી આ ચર્ચા કરીને 7મા અધ્યાયના અંતે 2 અઘરા શ્લોક આવ્યા. અને એ અઘરા શ્લોક, હવે ભગવાન પોતાનું જ્ઞાન આપવાનું શરૂઆત કરી હતી, કારણ કે અર્જુને કીધું કે ભગવાન મારે તમારી ભક્તિ કરવી છે, તો તમારા વિશેનું માહિતી આપો. તો પરમેશ્વરનું જ્ઞાન ચાલતું હતું. પણ એમાં થયું એવું કે 2 અઘરા શ્લોક આવ્યા છેલ્લે, 7.29 અને 30. તો અર્જુન કે પ્રભુ પણ મને આ 2 શ્લોકમાં થોડું કન્ફ્યુઝન છે, તમે મને પેલા એ 2 સમજાવી દેશો. તો આ એ 2 શ્લોક છે. કયા? જરા મરણ મોક્ષાય મામાશ્રિત્ય યતંતિ તે બ્રહ્મ તદ્વિદ્દુ કૃષ્ણમ અધ્યાત્મમ કર્મ ચાખિલમ. પ્રભુ બ્રહ્મ એટલે શું? અધ્યાત્મ એટલે શું? કર્મ એટલે શું? અધિભૂત એટલે શું? અધિદેવ એટલે શું? અધિયજ્ઞ એટલે શું? અને પ્રયાણ કાલે મૃત્યુ સમયે તમને કેમ યાદ કરી શકાય? આવા 8 પ્રશ્ન અર્જુન લઈને આવે અને ભગવાન એ 8 પ્રશ્નનો જવાબ વચ્ચે આપી દે છે. મતલબ જે આ 8મો અધ્યાય છે એ ડાયવર્ઝન છે. 7મો અધ્યાય ચાલતો હતો, ભગવાન જ્ઞાન આપતા હતા, પણ અહીંયા ભગવાન અને ભક્તનો એટલો સુંદર પ્રેમ છે. એવું નથી કે ભાઈ વચ્ચે બોલતો નહીં, ભાઈ તું, હું બોલું ને વચ્ચે કોઈ બોલવાનું નહીં. ભગવાન એવું નથી કહેતા અર્જુનને, બરાબર. તરત કે છે કે ભાઈ કઈ પ્રશ્ન હોય તો વાંધો નહીં કહેજો. તો અર્જુન તરત ભગવાન 1 મિનિટ ઉભા રહ્યો. તમે આ પરમેશ્વર વાળું જ્ઞાન થોડુંક બ્રેક મારી દો ને. કેમ, શું થયું? તો કે આ 2 શ્લોક નથી સમજાતા, જે 7.29 ને 30 આપ્યા ને, હકીકત અર્જુનને નથી સમજાતા. શું લાગે તમને? તમને ને મને નથી સમજાતા, અર્જુનને નહીં. અર્જુન પરમ જ્ઞાની છે. અર્જુનનું એક નામ છે ગુડાકેશ. ગુડાકેશ એટલે શું થાય? ગુડાકેશ એટલે જાણે નિંદ્રા ઉપર કાબુ મળ્યું છે. નિંદ્રા ઉપર કાબુ. બીજો અર્થ શું થાય? હવે જેને અજ્ઞાન ઉપર સંપૂર્ણ વિજય પ્રાપ્ત કર્યો હોય ને, એને કહેવાય ગુડાકેશ. તો અર્જુનને અજ્ઞાન ઉપર સંપૂર્ણ વિજય પ્રાપ્ત કરી લીધો હતો. અમસ્તા એનું નામ ગુડાકેશ નહોતું. સંપૂર્ણ જ્ઞાની હતો અર્જુન. 4 વેદો, ઉપનિષદો, બધા જ શાસ્ત્ર અલ્ટિમેટ અર્જુન જાણતો હતો. એટલે એવું નતું કે અર્જુનને ખબર નહોતી પડતી બ્રહ્મ એટલે શું, બરાબર. પણ એને ખબર હતી કે આપણા માટે એ થોડા અઘરા શબ્દ છે. એટલે અર્જુન તમને મને રિપ્રેઝન્ટ કરે છે. આપણે ક્યાં બેઠા છીએ? કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ ઉપર, દૂર પાથરણા પાથરીને. અર્જુન વચ્ચે અને ભગવાન રથ ઉપર છે, અને અર્જુન નીચે બેઠા બેઠા પૂછે છે. ને આપણે બધા છેલ્લેથી આંગળી ઊંચી કરીએ છીએ. એક આંગળી ઊંચી કરી છે અમરીશનાથ કૃષ્ણ પ્રભુ. એક મારો પ્રશ્ન છે, બ્રહ્મ એટલે શું? બરાબર. આ બાજુથી નૈના માતાજી હાથ ઊંચા કરે છે. અધિભૂત એટલે શું? તમે વાયા છે ચિઠ્ઠીમાં લખી લખીને આગળ મોકલાવીએ છીએ, બરાબર. કે ભાઈ બોલો, કોઈ કઈ પ્રશ્ન છે? તો કે હા, અમારે આ થોડાક પ્રશ્ન છે. 2 શ્લોક ભગવાન બોલી ગયા, તમે સમજી ગયા, તમને સમજાય, પણ અમે અહીંયા પાછળ બેઠા છીએ ને, અમારી આમાં બુદ્ધિ કામ નથી કરતી. તો આપણે ચિઠ્ઠી લખી લખીને મોકલાવીએ છીએ, મારો બ્રહ્મ, ઓલો કે મારો અધિભૂત, મારો અધિયજ્ઞ, બરાબર. આમ કરીને ચિઠ્ઠીઓ બધી આગળ અર્જુન પાસે જાય. અર્જુન કે હા બરાબર પ્રભુ, આ 1 મિનિટ ઓલું બ્રેક રાખજો, અને આ થોડાક પ્રશ્ન છે, લઈ લઈએ. આમ કરીને ભગવદ્ ગીતા આ રીતના સમજીએ ને તો ખૂબ આનંદ આવે. એકચ્યુઅલી ભગવદ્ ગીતામાં બહુ રસ છે. ખાલી તત્વજ્ઞાનની દ્રષ્ટિએ લેશો તો બહુ ડિફિકલ્ટ પડે સમજવું. પણ આમ આંખ બંધ કરીને પિક્ચર આપણી સામે ઉભું રહેવું જોઈએ ને. અને હંમેશા આપણો ભાવ એ હોવો જોઈએ કે ભગવદ્ ગીતા મારા માટે છે. પેલી વસ્તુ તો આ હોવી જોઈએ, નહીં કે અર્જુન માટે. કારણ કે ખરેખર અર્જુન માટે છે જ નહીં. હું એટલા માટે તમને કહું છું, આપણે ત્યાં બેઠા છીએ, આપણે ચિઠ્ઠી મોકલીએ છીએ, ધીમે ધીમે આપણા આગળ પ્રશ્ન આપણે આગળ કેવડાવીએ છીએ, અને અર્જુને પ્રશ્ન પૂછે છે તમારા ને મારા વતી. અર્જુનના પ્રશ્ન નથી, એક પણ પ્રશ્ન અર્જુનનો નથી. અર્જુન છે સર્વજ્ઞાની છે, એનું નામ ગુડાકેશ છે. અને જેનો જન્મ ભગવાન સાથે નર નારાયણ તરીકે થાય, એના જ્ઞાનમાં શું ઘડતું હશે? સાક્ષાત ભગવાન સાથે તપશ્ચર્યા કરવા માટે બદ્રિકાશ્રમમાં બેસે, બરાબર. આ એ નર છે. તો એવું નથી કે અર્જુન અજ્ઞાની છે, પણ આપણે અજ્ઞાની છીએ. અને મૂળ ગોલ કૃષ્ણનો એ જ છે કે આપણા બધાનું અજ્ઞાન છે દૂર થાય, એટલા માટે. તો આવી રીતના 2 પ્રશ્ન અર્જુન, 2 શ્લોક અર્જુનને ભગવાનને પૂછ્યા કે પ્રભુ નથી સમજાતું, થોડું ગાઈડ કરો. ત્યારે ભગવાને 2 પ્રશ્ન, 2 શ્લોકના 8 પ્રશ્નના જવાબ ભગવાનને આપશે. અર્જુન પૂછે છે કિમ તદ બ્રહ્મ કિમ અધ્યાત્મમ કિમ કર્મ પુરુષોત્તમ અધિભૂતમ ચ કિમ પ્રોક્તમ અધિદેવમ કિમ ઉચ્યતે. પ્રભુ, બ્રહ્મ એટલે શું? અધ્યાત્મ એટલે શું? કર્મ એટલે શું? અધિભૂત એટલે શું? અધિદેવ એટલે શું? આવા પ્રશ્ન પૂછે છે.
5 પ્રશ્ન. બીજા શ્લોકની અંદર અધિયજ્ઞ કથમ કોત્ર, અધિયજ્ઞ પ્રભુ આ યજ્ઞનો જે ભોગતા હોય, બરાબર, કોત્ર એક તો કોણ છે પેલા એ કહો, અને બીજું કોત્ર ક્યાં રહે છે આ કહો તમે, અને બીજું પ્રયાણ કાલે જાણવાનો આને જ છે, મને ખબર છે. કેવી રીતના જાણવાનો છે, જાણવાથી ફાયદો શું થાય? આવી રીતના 3 પ્રશ્ન આયા, 5 પ્રશ્ન આગળ. આમ કરીને અર્જુન કેટલા પ્રશ્ન પૂછે ભગવાનને? 8 પ્રશ્ન પૂછે, અને 8 પ્રશ્નથી આ અધ્યાયની શરૂઆત થઈ, બરાબર. અને અહીંયા આ શ્લોકની અંદર તમે માર્ક કર્યો હોય તો અર્જુને ભગવાનને મધુસૂદન તરીકે સંબોધન કર્યા, કે મધુસૂદન અધિયજ્ઞ કથમ કોત્ર દેહેસ્મિન મધુસૂદન. હે મધુસૂદન, શું કામ મધુસૂદન કહે છે ભગવાનને? બોલો. મધુ મધુ નામના રાક્ષસનો વધ કર્યો હતો એટલે. શું કામ કર્યો હતો અરે. મધુ નામના રાક્ષસનો વધ? એમણે વેદો એમણે ચોરી લીધા. વેદો ચોરી ગયા હતા એટલે મધુ અને કૈટભ. વિચાર કરો, એ સમયે એવા એવા રાક્ષસો હતા કે જેને બ્રહ્માજીનું જ્ઞાન હેક કરી લીધું હતું. અત્યારે લોકો મોબાઈલ હેક નથી કરી લેતા, ઘણા તમારી બેંક ડિટેલ હેક કરી લે, તમારા ખાતામાં જ પૈસા ઉપાડી લે, બરાબર. આ બધા એના વંશજો છે એકચ્યુઅલી. આ મધુ કેટભના વંશજો આજે પણ તમને જોવા મળે સમાજની અંદર, જે બીજાનો મોબાઈલ હેક કરતા હોય, બીજાનું લેપટોપ હેક કરતા હોય, બીજાના ખાતામાં જ પૈસા આ બધા એના. અને એનો અલ્ટિમેટલી મધુસૂદન એનો વધ કરશે. થોડી ધીરજ રાખજો, વિશ્વાસ રાખજો, મધુસૂદન જરૂરથી એનો પણ વધ કરશે, આવા લોકોનો પણ. તો આ મધુ ને કેટભ જે છે એ બ્રહ્માજીનું જ્ઞાન હેક કરી લીધું હતું, બ્રહ્માજીનું. ત્યારે ભગવાને આ મધુ અને કેટભ નામના જે 2 અસુર જે હતા એનો વધ કર્યો હતો, બરાબર. ત્યારથી એનું નામ પડ્યું મધુસૂદન, બરાબર. એટલે અર્જુન એમ કે છે, પ્રભુ મારા મગજમાં આવા શંકા કુશંકાઓ નામના રાક્ષસ અસુરો ફરી રહ્યા છે, તો તમે મધુસૂદનનો વધ કરો, તમે મધુ અને કેટભ નામના રાક્ષસોનો વધ કરો, તો આનો વધ ના કરી શકો? આમાં થોડી ઘણી હવે શંકાઓ હોય, આનો વધ કરો ને પ્રભુ, બરાબર. અર્જુન ભગવાનને એટલા માટે, જો અહીં જે કઈ શબ્દ આવે ને એની પાછળ એક સ્ટોરી હોય છે હંમેશા. ભગવાનને સંબોધન કરે અર્જુન, અને અર્જુન ભગવાનને સંબોધન કરે. આ એમનેમ નથી કે ગમે એ શ્લોકમાં મધુસૂદન કહી દેવાનું, ગમે એ શ્લોકમાં માધવ કહી દેવાનું, ગમે એ શ્લોકમાં મહાપ્રભુ મહાબાહો કહી દે, ના, એમનેમ નથી. એની પાછળ રહસ્ય છુપાયેલું છે, આખી કથાઓ, આખી સ્ટોરી છુપાયેલી છે, કે આ જ શ્લોકમાં મધુસૂદન શું કામ, આ જ શ્લોકની અંદર ગુડાકેશ શું કામ, એની પાછળ આખા રહસ્ય છુપાયેલા છે. તો જેમ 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 તમે ભગવદ ગીતા વાંચશો તમને આ રીતના ભગવદ ગીતા સમજાતી જશે. ઓકે, તો હવે ભગવાન આ 2 શ્લોકમાં રહેલા જે પ્રશ્ન એના જવાબ ભગવાન આપશે, પણ એ જવાબ તમારી સામે છે અત્યારે. અને આ જ વસ્તુ આપણે લેવલ 1 માં પણ ભણ્યા છીએ, એટલે આમ પણ આ જે તમને થોડોક સમજવો સહેલો લાગે. જે આપણે એમાં વિભાગ જે નથી કવર કર્યો ને એ આપણે અહીં ખાસ ફોકસ કરવાનું હોય છે, જેને યોગ મિશ્ર ભક્તિ યોગ કહેવાય છે. આપણે ત્યાં લેવલ 1 માં યોગીઓની ગતિ વિશે ચર્ચા નથી કરી, બરાબર. જે આપણે અહીંયા કરવાના છે, અલગ અલગ પ્રકારના જે યોગી હોય એની ગતિ શું થાય એની ચર્ચા આપણે અહીંયા કરવાના છીએ. તો બ્રહ્મ એટલે શું? ભગવાન કે છે અર્જુન બ્રહ્મ એટલે જીવ. તો જીવનો સ્વભાવ કેવો હોય, જીવને શેમાં આનંદ પ્રાપ્ત થાય, જેનો જેવો સ્વભાવ હોય એમાં એને આનંદ થાય ને. ધારો કે કોઈને દારૂ પીવાનો સ્વભાવ હોય તો દારૂ પીવે તો મજા આવે, બરાબર. પણ જીવને શેમાં મજા આવશે? જીવનો સ્વભાવ જે હોય એમાં જીવને આનંદ મળે. તો જીવનો સ્વભાવ શું છે? એટલે અર્જુનનો બીજો પ્રશ્ન છે, પ્રભુ અધ્યાત્મ એટલે શું? ત્યારે ભગવાન કહે છે, અર્જુન જે જીવની તું વાત કરી એનો સ્વભાવ જ અધ્યાત્મ છે. એટલા માટે તમને ને મને ભગવદ ગીતા, ભાગવતમ, રામાયણ જો સુકૃતિ હોય, સંતો મહંતોના આશીર્વાદ હોય તો એમાં આપણને ખૂબ આનંદ આવવા લાગે છે, એમાં રુચિ પ્રાપ્ત થાય છે. ક્યારે પ્રાપ્ત થાય ખબર છે? 7મા અધ્યાયમાં આવ્યું હતું કે જો આપણા પાપ કર્મ નાશ થયા હોય અને પુણ્ય કર્મનો ઉદય થયો હોય તો ને માત્ર તો જ ભગવદ ગીતા ભાગવતમ ની અંદર તમને ને મને રુચિ થાય, તો જ આપણા હાથમાં માળા આવે. ભગવાનના નામમાં રુચિ થવી એ કોઈ નાની સૂની વાત નથી. એક જગ્યાએ બેસીને 7 મિનિટે 1 માળા કરવી, શાંતિથી ભગવાનનું નામ લેવું, આ કોઈ નાની વાત નથી. 7 મિનિટે લોકો બેસી નથી શકતા. અમે તો અનુભવ કર્યો છે, અલગ અલગ જગ્યાએ પ્રચાર કરવા જઈએ છીએ, બરાબર. 1 કલાકનું પ્રવચન સાંભળશે, પણ છેલ્લે અમે હાથમાં માળા આપીએ ભાગા ભાગી કરી મૂકે. માળા ના થાય. ભગવાનનું નામમાં બહુ શક્તિ છે.
આનું પ્રેક્ટિકલ એક્ઝામ્પલ તમારે કરવું હોય તો તમે કરી લેજો. તમે જ્યાં રોજ બેસતા હોય તમારા મિત્રો સાથે, ઓટલા પરિષદ હોય, ચોટલા પરિષદ હોય, જ્યાં હોય ત્યાં બેસતા હોય ને, રોજ ત્યાં ગામની પંચાયતો હાલતી હોય છે, પણ એક દી તમે જાજો 5 માળા લઈને, બરાબર, એક તમારી પાસે 4 તમારી બેનપણીઓને અથવા તમારા ભાઈબંધને આપજો. આજ આપણે બીજી કઈ ચર્ચા નહીં કરી, પણ આપણે પેલા 2 માળા કરી બધાય 15 મિનિટની, અને જેવી તમે માળા કરશો ને આંખ બંધ કરશો અને તમે 5-10 મિનિટ પછી, 1 માળા 10 મિનિટ પછી પૂરી થઈને તમે આંખ ખોલશો, તમારે કોઈ મિત્ર હાજર નહીં હોય, બધા ભાગી ગયા છે. ભગવાનના નામમાં બહુ શક્તિ છે. આ પ્રેક્ટિકલ એક્ઝામ્પલ છે. ભગવાનનું નામ હારા હારા ને ભગાડી દે. અરે કીડિયું ચડે. ભગવાનના નામ માટે કોઈ જો માળા, અમે તો અનુભવ કરીએ છીએ, અમે લેક્ચર લેવા જાય ને અલગ અલગ સોસાયટીમાં, બરાબર, તો કથા સાંભળશે, બહુ મજા આવશે. પ્રસાદ હોય તો પ્રસાદની રાહ જોઈને બેઠા રહેશે, બરાબર, પણ એના હાથમાં તમે માળા આપશો, કાર્યક્રમ પૂરો. કીડિયું ચડવા માંડશે, ક્યારે માળા પૂરી થાય, ક્યારે માળા પૂરી થાય, ક્યારે માળા પૂરી થાય. આમ ચક્કર વકર કરીને 5-10 વાર તો ઘડિયાળમાં જોઈ લેશે ને 2-3 વખત તો માળા કાઢીને સુમેરુ મણકો ક્યાં પહોંચ્યો એ જોઈ લેશે. કીડિયું ચડવા માંડે કાયદેસર કે માળા ક્યારે પૂરી થાય. આ ભગવાનના નામમાં શક્તિ છે, બરાબર. તો જીવનો સ્વભાવ અધ્યાત્મ છે. જો તમને આનંદ આવતો હોય ભગવદ ગીતામાં, ભાગવતમમાં, બરાબર, તો એ ખૂબ સુકૃતિ હોય ત્યારે પ્રાપ્ત થાય છે અધ્યાત્મ. તો જીવ સતત તો અધ્યાત્મમાં રહેતો નથી ને 24 કલાક. તો અધ્યાત્મ સિવાય જ્યાં રહે છે ને એને કહેવાય કર્મ. એટલે અર્જુને ત્રીજો પ્રશ્ન એટલે પૂછ્યો હતો કે ભગવાન કર્મ એટલે શું? ભગવાન કે અર્જુન, અધ્યાત્મ સિવાય જીવ જે કઈ કરે ને એ બધા કર્મ છે, અને એ બધા બંધનના કારણ છે. અધ્યાત્મ એ અકર્મનો ભાગ છે, બાકીના બધા કર્મ કહો, વિકર્મ કહો, જે કઈ કહો, સકામ કર્મ કરો, આ બધાનું બંધન છે. સારા કર્મ કરો તો ઉપર જાશો, ખરાબ કર્મ કરો તો નીચે જાશો. આ ઉપર નીચે ચકડોળની જેમ તમે ચાલ્યા જ રાખશો. એક વખત તમે ઇન્દ્ર પણ બનશો ને એક દિવસ તમે કીડી મકોડા પણ બનશો. આ ચાલુ ને ચાલુ રહેવાનું છે. તમને ખબર છે ને, ઇન્દ્ર બની શકાય છે, બ્રહ્મા પણ બની શકાય છે. આ પોસ્ટ ને પોઝિશન છે, આ વ્યક્તિના નામ નથી. ઇન્દ્ર કોઈ વ્યક્તિનું નામ નથી, બ્રહ્મા કોઈ વ્યક્તિનું નામ નથી. બ્રહ્મા એ પોઝિશન છે. જેમ તમારા ગામમાં ધારાસભ્ય હોય 5 વર્ષ રહે ને, એમ બ્રહ્માનું પણ એક ટાઈમ છે, એમ ઇન્દ્રનો પણ એક ટાઈમ છે, એમ મનુ મહારાજનો પણ એક ટાઈમ છે, એમ પ્રજાપતિનો પણ એક ટાઈમ છે. આ પ્રજાપતિ, મનુ મહારાજ, ઇન્દ્ર થી લઈને બ્રહ્મા એ ભગવાનની એક મિનિસ્ટ્રી છે, આટલું સમજો. અને આ મિનિસ્ટ્રી હંમેશા ચેન્જ થતી રહે છે. દરેક મન્વંતરમાં દેવી દેવતા બદલી જાય. તમને ખબર છે, આપણે જે કુળદેવોને ખૂબ પ્રેમપૂર્વક, ભાવપૂર્વક ભજીએ, અમારા કુળદેવી થી બીજું મોટું કોઈ નહીં, પણ તમને ખબર છે કે મન્વંતર બદલે તો કુળદેવી બદલી જાય, એનો ફરીથી બીજી જગ્યાએ જન્મ થઈ જાય. ઉપલીઓની નીચલીઓનીમાં એને પણ પાછું આવવું પડે ને ફરવું પડે, બરાબર. શાસ્ત્ર પ્રમાણિત વાત છે. તો કર્મ ઉપર નીચે લઈ જાય છે. અચ્છા, કોણ સંચાલન કરે ઉપરની યોની નીચેની યોનીમાં મોકલવા માટે? એટલે અર્જુને પછીનો પ્રશ્ન પૂછ્યો, અધિભૂત. તો ભગવાને કીધું આ ભૌતિક પ્રકૃતિ, માયાદેવી. આ જે ભૌતિક પ્રકૃતિ છે આ મેનેજ કરશે. અચ્છા, તો આ ભૌતિક પ્રકૃતિ જે છે, બરાબર, એનું મેનેજમેન્ટ કોના દ્વારા થશે? તો કે એક તો માયાદેવી છે જ, પણ એની પેટા, એની અંદરમાં બીજા નાના નાના દેવતાઓ પણ છે, બરાબર. પણ આ દેવતાઓ હોય એના સુપ્રીમ કોણ? એટલે અર્જુને પૂછ્યું અધિદેવ કોણ? બીજા ઘણા બધા દેવતાઓ છે, પણ વિશ્વરૂપની અંદર આ બધા દેવતાઓનો સમાવેશ થઈ જાય છે. બધા દેવતાઓ ભગવાનના અંગ છે. અલ્ટિમેટ ભગવાન અધિદેવ છે, બરાબર. બધા દેવતાઓના પણ ભગવાન એ, બરાબર. તો અર્જુન પૂછે તો પછી આ બધા દેવતાઓ માટે તો યજ્ઞ કરવામાં આવે. ઇન્દ્ર માટે યજ્ઞ થાય, સૂર્ય માટે યજ્ઞ થાય, બ્રહ્માજી માટે યજ્ઞ થાય, શિવજી માટે, બધા યજ્ઞ કરતા હોય. તો ખરેખર તમે કહો તો પછી અધિયજ્ઞ કોણ? બધા યજ્ઞના કોઈ ભોગતા સુપ્રીમ કોણ? ત્યારે અર્જુનને ભગવાન કહે છે કે પરમાત્મા, કૃષ્ણ કહે છે, બરાબર. કારણ કે આ વાત છે ભૌતિક જગતની, એટલે કૃષ્ણ ડાયરેક્ટ પોતાને ઇન્ટ્રોડ્યુસ નથી કરતા. જ્યાં ભૌતિક જગતની વાત આવે, જ્યાં કર્મની વાત આવે, ત્યાં કૃષ્ણ પોતાની વાત નથી કરતા. જ્યાં કૃષ્ણ પોતાના વિસ્તાર, શિરોદક્ષાય વિષ્ણુ, મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, વિષ્ણુ તત્વની જ વાત કરશે. તમે જોયું હશે 7મા અધ્યાયમાં, સોરી 3જા અધ્યાયમાં યજ્ઞ શિષ્ટાશીન સંતોળો શ્લોક ભણ્યા ને અનુવાદમાં વિષ્ણુ પ્રીત્યાર્થે કર્મ કરવાની વાત આવી, કારણ કે કર્મયોગનો અધ્યાય હતો. પણ તમે હવે જેમ જેમ આગળ વધશો તો 9મા અધ્યાયમાં ભગવાન કહે છે નહીં, બધું મારા માટે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ યોમે ભક્ત્યા પ્રયચ્છતિ, મારા માટે, બીજા કોઈ ભોગ નહીં, મને જ ભોગ લગાવ. કારણ કે ત્યાં ભક્તિ યોગ આવી ગયું. તો જ્યાં કર્મની વાત છે, જ્યાં જ્ઞાનની વાત છે, જ્યાં ભૌતિક જગતની વાત છે, જ્યાં બંધનની વાત છે, ત્યાં ભગવાન પોતાને વિષ્ણુ તરીકે ઇન્ટ્રોડ્યુસ કરે છે, વિષ્ણુ તરીકે. એટલે આ ભગવાન, તમને પ્રશ્ન થાય ને કે અધિયજ્ઞ તો કૃષ્ણએ કેમ ન કીધું હું જ અધિયજ્ઞ છું? મતલબ પરમાત્મા મોટા હોવા જોઈએ કૃષ્ણ કરતા.
બરાબર ને? આવો તરત ડાઉટ જે તમે કહો કે આ પરમાત્મા જ ભગવદ ગીતા બોલી છે, નહીં. સામાન્ય એક ઉદાહરણ તમને આપું. નરેન્દ્ર મોદીભાઈ બરાબર આપણા પ્રેસિડેન્ટ છે, બરાબર. પણ હવે તમારે ધારો કે કામ પડે નાણાં મંત્રાલયનું, બરાબર, તો મોદી સાહેબ તમને શું કહે છે કે ભાઈ નાણાં મંત્રાલયમાં તમે મળી લો. હવે ઘણી વખત એવું બને કે પ્રેસિડેન્ટ હોય ને એની પાસે ઘણા બધા બીજા ખાતા પણ હોય, બીજા મિનિસ્ટરોએ જે ખાતા ના લીધા હોય ને એ ખાતા પ્રેસિડેન્ટ પોતે પોતાની પાસે પણ 4-5 ખાતા રાખ્યા હોય, બરાબર. તો હવે ધારો કે તમારે પ્રેસિડેન્ટ નું કામ હોય તો બરાબર પ્રેસિડેન્ટને મળો, પણ એ પ્રેસિડેન્ટ પાસે રહેલા ખાતામાં જો તમારે કામ હોય ને કે તમારે ભાઈ નાણાં મંત્રાલયનું કામ છે, હવે નાણાં મંત્રાલયમાં નાણાં મંત્રીના પ્રેસિડેન્ટ તરીકે એ જ બેઠા છે પાછા મોદી સાહેબ, તોય તમને એમ કહેશે કે ભાઈ તમે નાણાં મંત્રાલયમાં જાઓ, તમારું કામ ન્યા થશે, પ્રેસિડેન્ટ ઓફિસમાં નહીં. બે એક જ જગ્યાએ એક જ વ્યક્તિ બેઠા હોવા છતાં તો પણ તો ભૌતિક જગતમાં તમને આ જોવા મળશે. એમ ભગવાનની જો તમે ભક્તિ કરશો તો ભગવાન કહે છે હા તો મારી પાસે આવી જા વૈકુંઠમાં. પણ તમે એમ કહેશો ના ના અમારે તો કર્મ વિશેની વાત છે, અમારે યજ્ઞ વિશેની વાત છે, અમારે જન્મ મૃત્યુ આ ભૌતિક જગતની વાત છે, ભગવાન કીધું એક કામ કર, તો હું મોકલું છું પરમાત્મા ને તું મળી લે, એ મારો જ વિસ્તાર છે શિરોદક્ષાય વિષ્ણુ, તમે એની સાથે મળી લો આગળ, બરાબર. તો આ રીતના આપણે સમજી શકાય આ ભૌતિક જગતના એક્ઝામ્પલ થી. તો ભગવાન કે યસ પરમાત્મા, અચ્છા ક્યાં રહે છે પ્રભુ આ પરમાત્મા, તમારા વિસ્તાર છે ક્યાં રહે છે, મળવું હોય તો કે બધાના હૃદયમાં છે, બધાના હૃદયમાં પરમ, તમારા મારા બધાના હૃદયમાં કયા છે? શિરોદક્ષાય વિષ્ણુ, ચતુર્ભુજ નારાયણ. આની સાઈઝ પણ આપેલી છે, શ્રીમદ ભાગવતમ કેન્ટો 2 વાંચો તો કેવડા પરમાત્મા છે એ પણ લખ્યું છે, સાઈઝ પણ આપી છે, સૂક્ષ્મ છે, એવું નહીં તમે ચેકો મારીને જોઈ લો હા નીકળ્યા પરમાત્મા, આવડા કીધા તા નીકળ્યા, ના, એ આધ્યાત્મિક છે. ભૌતિક સાધનોથી ભૌતિક આંખોથી જોઈ શકાતા નથી, એના માટે આધ્યાત્મિક ચક્ષુ જોઈ. જે લોકો યોગી હોય ને બરાબર એના ઈષ્ટ પરમાત્મા હોય, એ ચતુર્ભુજ તરીકે જ ભગવાનને પ્રેમ કરે, તો એ આંખ બંધ કરે તો એના હૃદયમાં પરમાત્માના દર્શન થાય, બરાબર. અને હવે આ પરમાત્મા હૃદયમાં રહે છે તો પછી મૃત્યુ સમય એને કેવી રીતના યાદ કરવાના છે આ કહું. આવી રીતના 8 પ્રશ્નના જવાબ ભગવાને આપ્યા છે અને એ ભગવાન 3જા શ્લોકથી જવાબ આપવાની શરૂઆત કરે છે. શ્રી ભગવાન ઉવાચ, શું કે છે પૂર્ણ પુરુષોત્તમ કે અવિનાશી તથા જીવ એને બ્રહ્મ કહેવાય. પેલા પ્રશ્નનો જવાબ, મતલબ જીવ એ બ્રહ્મ છે, બરાબર. જો બ્રહ્મ એટલે ખાલી જીવ નહીં, પણ અહીંયા અર્જુનનો જે બીજા બધા પ્રશ્ન જે છે ને આગળના 7 એને અનુલક્ષીને બ્રહ્મનો અર્થ જીવ છે. બાકી બ્રહ્મનો અર્થ છે 3 ગુણોથી પરે જે કઈ હોય એને બ્રહ્મ કહેવાય. ભગવાનનું ધામ બ્રહ્મ છે, ભગવાનનું નામ બ્રહ્મ છે, ભગવાનના ગુણ બ્રહ્મ છે, ભગવાનની લીલાઓ બ્રહ્મ છે, ભગવાનના શુદ્ધ ભક્તો પણ બ્રહ્મ છે, ભગવાનની બાંસુરી બ્રહ્મ છે, ભગવાનનું મંદિર બ્રહ્મ છે, આ બધું બ્રહ્મ છે. બ્રહ્મ એટલે 3 ગુણોથી જે પરે હોય એને બ્રહ્મ કહેવાય. પણ અર્જુનનો પ્રશ્ન જે મુજબ ચાલી રહ્યો છે આગળનો અધ્યાત્મ અધિભૂત, એના અનુસંધાને આ શ્લોકની અંદર બ્રહ્મ એટલે જીવ છે. હવે બધી જગ્યાએ આ લાગુ પડશે નહીં, પછી જેવો શ્લોક એવો બ્રહ્મનો અર્થ, બરાબર. તો બ્રહ્મ એટલે જીવ. હવે તેના સનાતન સ્વભાવ અર્જુને પૂછ્યો અધ્યાત્મ, તો કે ભગવાન કે એનો સનાતન સ્વભાવ હમણાં આપણે વાત કરી, બરાબર. તો એ સ્વભાવ વિરુદ્ધ હશે તો એને કર્મ કહેવાય અર્જુન, અને એનાથી એને નવા નવા શરીરો મળ્યા રાખશે. આ અર્જુનના શરૂઆતના પ્રશ્નના જવાબ થયા. અને હવે આગળ અર્જુન પૂછે છે કે ભગવાન અધિભૂત એટલે શું, એના વિશે થોડું માહિતી આપો. તો ભગવાન કે આ ભૌતિક પ્રકૃતિ જે છે અધિભૂત કહેવાય અર્જુન, જે વારંવાર ચેન્જ થતી રહે છે, થોડા થોડા દિવસે બદલતી રહે છે, બરાબર. તો પછી એમાં કયા કયા દેવી દેવતાઓ હોય, તો કે દેવી દેવતા ઘણા, સૂર્ય, ચંદ્ર, ઇન્દ્ર, કુળદેવી, આ બધા દેવી દેવતાઓ છે. પણ આ બધાનો જેમાં સમાવેશ થઈ જાય ને અર્જુન, એ મારું વિરાટ રૂપ છે, કારણ કે બધા મારા શરીરના અંગ છે, બરાબર. અચ્છા, તો ભગવાન એક કામ કરો કે આ બધા દેવી દેવતાઓના અધિષ્ઠાતા, તો કે હું જ છું પરમાત્મા. તો હવે ક્યાં રહો છો એ કહો. હવે કોઈ એમ કે પરમાત્મા ને કૃષ્ણ જુદા છે, તો મેં તમને લેવલ 1 માં પણ આ શ્લોક ઉપર એ ચર્ચા કરીને સમજાવ્યું હતું કે આમાં સંધિ છૂટી પાડીને આ શ્લોક તમે બરાબર વાંચશો તમને પોતાને સમજાઈ જાય ને એવું છે આની અંદર. અધિયજ્ઞો અહમ એવ અત્ર, અધિયજ્ઞો કે બધા જ યજ્ઞના ભોગતા. શિવજી માટે યજ્ઞ કરો, બ્રહ્માજી માટે યજ્ઞ કરો, ઇન્દ્ર માટે યજ્ઞ કરો, નવચંડી યજ્ઞ કરો, કોઈ પણ પ્રકારના યજ્ઞ કરો, પણ એના અલ્ટિમેટ ભોગતા કે જ્યાં સુધી એને અર્પણ એ ભોગ ના થાય ત્યાં સુધી તમારો યજ્ઞ અધૂરો રહ્યો. એટલા માટે આપણે 17મા અધ્યાય અંતે ભણ્યા હરિ ઓમ તત્સત, ઓમ તત્સત, બધું તેમના માટે.
કોના માટે? કે જે ઓમ છે અને જે સત છે. કોણ? તો કે કૃષ્ણ. એટલે અધિયજ્ઞ અહમ. અહમ એટલે અહીંયા અહમ તો બહુ સાદી વસ્તુ છે ને સંસ્કૃતમાં. અહમ એટલે હું. હું એટલે આ કોણ બોલે છે? તો કે કૃષ્ણ. અહીંયા ભગવાન એમ નથી કહેતા કે અધિયજ્ઞ છે એ કાલ છે, અધિયજ્ઞ છે એ કોઈક બીજું છે. નહીં, અધિયજ્ઞ અહમ એટલે કે હું જ છું, પરમાત્મા હું જ છું. અચ્છા, તો તમે ક્યાં રહો છો? અધિયજ્ઞો અહમ એવ અત્ર દેહે દેહ ભૃતાવરમ. કે આ જે દેહ છે એની અંદર જ હું પણ રહું છું પરમાત્મા તરીકે. તો મારા ને પરમાત્મામાં તફાવત નથી. પરમાત્મા એ જ કૃષ્ણ છે. અચિંત્ય ભેદાભેદની રીતના જોવો તો તફાવત છે નહીં અને છે પણ ખરો. આ રીતના છે. ભગવાનનો જ વિસ્તાર હોવાથી બિલકુલ તફાવત નથી, પણ ઓરિજિનલી કૃષ્ણ ગોલોકધામમાં બિરાજમાન છે એટલે તફાવત છે. જેમ સૂર્યનો પ્રકાશ અને સૂર્ય, સૂર્ય વગર પ્રકાશનું અસ્તિત્વ નથી, બરાબર? એટલે આમ જોઈએ તો સૂર્યનો પ્રકાશ સૂર્ય સાથે જ જોડાયેલો છે એટલે તફાવત નથી. પણ આમ જોવો તો સૂર્ય વગર પ્રકાશનું અસ્તિત્વ નથી. એમ કૃષ્ણ વગર પરમાત્માનું કોઈ અસ્તિત્વ નથી, કારણ કે પરમાત્મા જે છે ભગવાનની એક વિભૂતિ છે. જે 10મા અધ્યાયમાં આપણે પહેલી વિભૂતિ ભણીએ છીએ, અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત, કે હું જ આત્મા ની પણ આત્મા એટલે કે પરમાત્મા. તો પરમાત્મા કોણ છે? સ્વયં કૃષ્ણ. એની વિભૂતિ છે, શક્તિ છે, બરાબર? તો પ્રત્યેક દેહધારી જીવના હૃદયમાં હું જ પરમાત્મા સ્વરૂપે રહું છું. અને અર્જુન, યજ્ઞનો સ્વામી હું જ છું. તો આવી રીતના મુખ્ય 7 પ્રશ્ન અને 7 પ્રશ્નના જવાબની આ ચર્ચા થઈ. હવે એક પ્રશ્ન બાકી રહ્યો કે ભાઈ મૃત્યુ સમયે ભગવાનને કેમ યાદ કરવા. એની ચર્ચા આપણે 5 મિનિટનું નાનું એવો બ્રેક લઈએ. 9 ને 1 થઈ છે, 9 ને 6 આપણે કીર્તન પૂરું કરીએ અને 9 ને 6 થી આપણે આગળ વધીએ. વ્રજરાની વિનીતા માતાજીનો મેસેજ ચેટ બોક્સમાં હતો કે અમને ગોપી ગીત લેવું છે, બરાબર? પ્રભુજી ગોપી થોડીક ગીત વાર લાગશે, ચાલશે પ્રભુજી? અડધું આજે લઈ લો, અડધું કાલે લઈ લો. ગોપી ગીતમાં 19 શ્લોક છે. અડધું આજે લઈ લો, અડધું કાલે લઈ લો. 2 દિવસ થઈ જાય ને? હા ચાલે ને? પ્રભુજી, યસ. હરે કૃષ્ણ. ટ્રાય કરીશ. જો પતી જશે તો પતાઈ દઈશ, નહીંતર અડધું આજે ના લઈશ, ના, અડધું ઉતાવળે કાલે. કાંઈ નહીં. સરસ રાગમાં, સરસ લયમાં, બધાને સાંભળવું ગમે એમ શાંતિથી તમે તમારે લઈ લો. 9 એક હા શ્લોક આજે પ્રભુજી. લઈ લો, 9 એક શ્લોક કાલે લઈ લો. 5 મિનિટમાં 9 શ્લોક તો લેવાઈ જશે, નહીં વાંધો આવે. હરે કૃષ્ણ. હા પ્રભુજી. હરે કૃષ્ણ. ગોપ્ય ઉચુઃ જયતિ તેદિકં જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શસ્વદત્રૈ દૈતદૃશ્યતાં દીક્ષુતાવકાસ્વૈધૃતાસવ સ્વાં વિચિન્વતે શરદુદાશયે સાધુજાતસં સરસિજોદર શ્રીમુષાદૃશા સુરતનાથ તે શુલ્કદાસિકા વરદનિઘ્નતો નેહ કિં વદ વિષજલાપ્યયાદ વ્યાલરાક્ષસા વર્ષમારુતા દ્વેદ્યુતાનલા વૃષમયાત્મજા દ્વિશ્વતો ભયાત ऋषभते वयं रक्षितामुः न खलु गोपीका नन्दनो भवान् अखिल देहिनां अन्तरात्मदृक् विखलसार्थितो विश्वगुप्तये सख उदेहिवान् सात्वतां कुले विरचिता भयं वृषिधुर्यते चरणमीयुषां संसृतेर्भयात् करसरोरुहं कान्तकामदं शिरसि देहिना श्रीकरग्रहम् व्रजजनार्तिहां वीरयोषितां निजजनस्मयध्वंसनस्मित भज सखे भवाप्त किङ्करस्मनो जलरुहानना चारुदर्शय प्रणत देहिनां पापकर्षणं तृणचरानुगं श्रीनिकेतनं फणिफणार्पितं ते पदाम्बुजं कुणकुचेषु नः कृन्विहिच्चयम् मधुरया गिरा वल्गुवाक्यया बुधमनोज्ञया
પુષ્કરે ક્ષણ વિધિ કરી રીમા વીર મોહ્યતી અદરસીદુના પ્યાયયસ્વન તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિબિરીડિતમ કલ્મષાપહમ શ્રવણ મંગલમ શ્રીમદાતતમ ભુવિ ગૃહંતિ યે ભૂરિદા જનાઃ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ હરે કૃષ્ણ. પ્રજરા અને વિનીતા માતાજી. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ ધન્યવાદ. થેન્ક યુ. ખૂબ સુંદર સ્તુતિ છે. શ્રીમદ ભાગવતમ દસમ સ્કંદના 31મું ચેપ્ટર છે, 10.31. અને ખૂબ ઊંચો ભાવ છે, ખૂબ ઊંચો રસ છે, જેની કલ્પના કરવી પણ આપણા માટે મુશ્કેલ છે. જે ગોપીઓનો ભગવાન માટેનો જે પ્રેમ છે એનું ત્યાં વર્ણન છે. રાસલીલામાંથી ભગવાનનું અદ્રશ્ય થવું, અને ગોપીઓ, આપને એમ લાગે કે ગોપીઓને શું જ્ઞાન હોય. એકચ્યુઅલી આ શ્રીમદ ભાગવતમનો 10.31 ગોપી ગીત વાળું જે સેશન જે છે ને, એ આખા ભાગવતમનું કમ્પ્રેસ્ડ વર્ઝન છે. તમે એના એક એક શ્લોકની સંધિ છૂટી પાડી અને શ્રીલ પ્રભુપાદજીના શબ્દાર્થ વાંચજો તો આખી ભાગવતમની અંદર જે કઈ લીલાઓ આવે છે એ બધી લીલાઓ ત્યાં ગોપીઓએ ગોપી ગીતની અંદર એક એક શબ્દમાં એનું વર્ણન કરી દીધું છે. કમ્પ્રેસ્ડ વર્ઝન ઓફ શ્રીમદ ભાગવતમ એટલે ગોપી ગીત છે. અને ખૂબ ઊંચો રસ છે, અને એકચ્યુઅલી વિરહ માટે અને ખૂબ દુઃખના ભાવથી આ ગોપી ગીત ગવાયેલું છે. ઇસ્કોનના દરેક મંદિરમાં ઓલ ઓવર ધ વર્લ્ડ, અમેરિકા જાઓ કે ગમે ત્યાં, અત્યારે મલેશિયા જાઓ, ઇસ્કોનના જે કઈ મંદિર છે ત્યાં બધા કાર્તિક માસ, દામોદર માસની અંદર રોજ એવરી ડે સાંજે દામોદર અષ્ટકમ ગાવામાં આવે, ગોપી ગીત ગાવામાં આવે, ભગવાન દામોદરને દીપદાન કરવામાં આવે રોજ. વૃંદાવનની અંદર તમે જાઓ તો પાછળ કૃષ્ણ બલરામ જે હોલ છે ત્યાં સુંદર મજાનું આ ગોપી ગીત દામોદર અષ્ટકમ ગાવામાં આવે છે. તમે લોકો જાઓ તો જરૂરથી ત્યાં સાંજના સમયે વિઝિટ કરજો. સુંદર મ્યુઝિકલ અને એકદમ વિરહના ભાવ ગાવામાં આવતું હોય છે. ખૂબ આનંદ આવતો. થેન્ક યુ. પ્રભુજી વિરહ ગીત બી કહેવાય ને ગોપી ગીતને? એકચ્યુઅલી નામ તો ગોપી ગીત તરીકે જ પ્રચલિત છે, બરાબર. અને એટલે એના માટે એકચ્યુઅલી આનો જે ટ્યુન છે એ બીજી એક વિરહ વાળી ટ્યુન પણ છે. જયતિ તે દિકમ જન્મના વ્રજા, આવી એક ટ્યુન પણ છે જે વિરહના ભાવ દર્શાવે છે આપણને. ઓકે, તો આગળ વધશો આજના અધ્યાયમાં. ચાલો, તો 7 પ્રશ્નના જવાબ ભગવાને આપી દીધા છે, અને હવે આપણે આગળનો એક પ્રશ્ન 8મો બાકી હતો કે મૃત્યુ સમયે ભગવાનને કેવી રીતના યાદ રાખવા. ખૂબ મહત્વનો પ્રશ્ન છે ને, બરાબર. મૃત્યુ બહુ કે અશુભ છે, એનું નામ ના લેવાય. લોકો એમ કહેતા હોય છે કે મરવાનું નામ ના લેવાય, તો બહુ અશુભ વસ્તુ છે. ખૂબ ઇમ્પોર્ટન્ટ મુદ્દો છે એકચ્યુઅલી. જ્યાં સુધી તમે સિરિયસ નહીં થાવ મારે મરવાનું છે એક દિવસ, બરાબર, તો તમે, આપણે બધાની તૈયારી કરીએ છીએ, બસ એક મરવાની તૈયારી નથી કરતા. ત્યારે બહુ ઓછા વિરલાઓ હોય કે જેની મૃત્યુની તૈયારી કરી લે. બાકી બધા આખી જિંદગી રૂપિયા, પૈસા, ધન દોલત ખૂબ ભેગું કરશે, મરવાની એક તૈયારી નહીં કરે, બાકી બધી તૈયારી કરી લે. સમય મળે તો થોડુંક નિરાતે બેસીને વિચારજો કે આપણે એક દિવસ મરવાનું તો છે, કન્ફર્મ છે. કે આમાંથી કોઈ અમરપટ્ટો લઈને કોઈ ચિરંજીવી નથી ને? એ સમયના જે ચિરંજીવીઓમાંથી કોઈ નથી ને? હાથ ઊંચા કરજો. કોઈ નહીં ને? લગભગ તો નહીં હોય. આવ્યા હોય તો પણ સૂક્ષ્મ સ્વરૂપે હોય, આમાં નામ આપણને ના દેખાય. કારણ કે હનુમાનજી મહારાજ 110% હોય જ. જ્યાં પણ કૃષ્ણની કથા થાય, જ્યાં રામચંદ્રજીનું નામ લેવાય, જ્યાં ભાગવતમની ચર્ચાઓ થાય, તો હનુમાનજી મહારાજ ને નારદજી હંમેશા ઉપસ્થિત હોય. એમાં કોઈ શંકા નથી. એ ચિરંજીવી છે પણ એ હાથ ને ના એ ઊંચો નહીં કરે. તમારામાં બીજો કોઈ હોય તો કહેજો. તો આપણે તો 100% મરવાનું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો થોડુંક વિચારજો. ભગવદ ગીતામાં ભગવાન કહે છે કે મૃત્યુ સમયે શું યાદ આવવું જોઈએ. પ્રશ્ન હતો અર્જુનનો. ભગવાન કહે છે અંતકાલે ચ મામેવ સ્મરન મુક્ત્વા કલેવરમ યહ પ્રયાતિ સમદ્ભાવમ યાતિ ન અસ્તિ અત્ર સંશય. કોઈ સંશય નથી, કોઈ શંકાને સ્થાન નથી. શેમાં?
તો કે અંતકાલે ચ મામેવ, મામ એટલે અહીં કોણ બોલે છે? કૃષ્ણ. અહીંયા ભગવાન એમ નથી કીધું અંતકાલે તમે પરમાત્માનું ધ્યાન કરજો, અંતકાલે તમે કાલનું ધ્યાન કરજો, અંતકાલે તમે નિરાકાર બ્રહ્મ જ્યોતિનું તમે ધ્યાન કરજો, અંતકાલે તમે ઓમનું ધ્યાન કરજો. ઓમ નહીં, નથી કીધું. જ્યોતિ નહીં, તેજ નહીં, પ્રકાશ નહીં, બરાબર, કોઈ શબ્દ નહીં, કાંઈ નહીં. અંતકાલે ચ મામ, મામ એટલે કોણ? કૃષ્ણ. નામ અને નામીમાં કોઈ ભેદ નથી. તો અંતકાલે જો તમારા અને મારા મુખ ઉપર કૃષ્ણ અને નારાયણ જો આવી જાય, રામ આવી જાય, તો આપણો ઉદ્ધાર. અંતે નારાયણ સ્મૃતિ, ભાગવતમ બીજા ખંડની અંદર કીધું છે કે ગમે એટલું જ્ઞાન પ્રાપ્ત કરી લો, ગમે એટલા વિદ્વાન થઈ જાઓ, પણ અંતે નારાયણ સ્મૃતિ થવી જોઈએ. ભગવાનનું નામ આવે તો શું થાય? તો ભગવાન કહે છે ય પ્રયાતિ સમદભાવમ. મારો અવાજ ક્લિયર આવે છે ને કે બહુ ડિસ્ટર્બન્સ આવે છે બેકગ્રાઉન્ડ? બરાબર છે. બરાબર, ડિસ્ટર્બન્સ બહુ જ છે એકચ્યુઅલી બેકગ્રાઉન્ડમાં, કારણ કે બાજુના ઘરમાં રિનોવેશન ચાલુ છે. એટલા માટે. તમને નથી સંભળાતું? સારું છે, ભગવાનની કૃપા છે. બાકી મને ખૂબ ડિસ્ટર્બન્સ પાછળથી આવે છે, કારણ કે બાજુમાં રિનોવેશન ચાલુ છે. ધડ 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 થોડા પછાડે છે લોકો. ઓકે, તો ય પ્રયાતિ સમદભાવમ, મારા ભાવને પામે છે, મારા સ્વભાવને પામે છે. ભગવાનનો સ્વભાવ કેવો છે ભાઈ? ભગવાનનો સ્વભાવ, આપણે પણ ભગવાનના સ્વભાવને પામશું જો આપણે સ્મરણ કરશું. ક્યારે? જયારે આપણો કલેવરમ છૂટે ત્યારે. ક્યારે? તો કે અંતકાલે. મામ એટલે કૃષ્ણનું સ્મરણ કરશું તો શું થશે? તો કે મદભાવ, મારો ભાવને પામશું, ભગવાનનો સ્વભાવને પામશું, ભગવાનની પ્રકૃતિને પામશું. તો ભગવાનની પ્રકૃતિ, ભગવાનનો ભાવ, સ્વભાવ કેવો છે? બોલો બોલો. ગુણાતીત, સત ચેતન આનંદ, આ ભગવાનનો સ્વભાવ છે. ભગવાનની પ્રકૃતિ ગુણાતીત, બરાબર. તો એ ગુણાતીત પ્રકૃતિ અને એ ગુણાતીત સ્વભાવ, સત ચેતન આનંદ ને આપણે પામશું, બરાબર. આનો મતલબ નહીં કે આપણે ભગવાન બની જાય, એટલે એવું મનમાં વેમ ના રાખતા. કાંઈ ભગવાન એમ કીધું કે મારી પ્રકૃતિને પામશો એટલે એ ભગવાન, હું ભગવાન. નમો નારાયણ, તમે નારાયણ, હું નારાયણ. દરિદ્ર નારાયણ, દર્દી નારાયણ, ગરીબ નારાયણ, પૈસાવાળા નારાયણ, બધા નારાયણ નથી. નારાયણ નારાયણ જ છે, દર્દી દર્દી છે, અને દરિદ્ર દરિદ્ર જ છે. હવે વિચાર કરો, દરિદ્ર નારાયણ શબ્દ ક્યાંય શાસ્ત્રમાં જ નથી લખ્યો. લાય એવું કયો. પેલા તો દરિદ્ર નારાયણ દરિદ્ર કેવી રીતના હોઈ શકે? નારાયણ તો લક્ષ્મીપતિ છે. જેના વાઇફ છે એ સ્વયં લક્ષ્મી હોય, એ પોતે દરિદ્ર કેવી રીતના બની ગયા? દરિદ્ર નારાયણ. એકચ્યુઅલી આ માયાવાદી ફિલોસોફી છે, બરાબર. તો નારાયણ નારાયણ છે, જીવ હંમેશા જીવ છે. જીવ કોઈ દિવસ નારાયણ બની શકતો નથી, પણ જીવ હંમેશા કોશિશ કરે છે ભગવાન બનવાની. એટલે જીવ આવી આવી ફિલોસોફીઓ પણ લઈ આવે છે, માયાવાદનો પ્રચાર કરે છે. એટલે ભગવાન જયારે એમ કે છે મદભાવમ, એનો મતલબ એમ નહીં તમે હું ભગવાન બની જશો. ભગવાન નહીં બની, પણ જો ભક્તિ કરશો તો એક દિવસ જરૂરથી ભગવાન જેવો સ્વભાવ, સતચિત આનંદ પ્રકૃતિ આપને પ્રાપ્ત થશે. સતચિત આનંદ પ્રકૃતિ, બરાબર. તો ઘણાને ડાઉટ થાય કે આવું થશે કે નહીં થાય. કદાચ યાદ કરી લઈશ તો થશે કે નહીં થાય. ડાઉટ ના કરો. ભગવાન કે છે ન અસ્તિ અત્ર સંશય, શંકાને કોઈ સ્થાન નથી. તમે માળા કરો, તમે જપ કરો, શંકાને કોઈ સ્થાન નથી. તમે માળા કરશો, રોજ ભગવાનની મંગલા આરતી કરશો, બરાબર, ભગવાનને ભોગ લગાડશો, પ્રસાદ સિવાય કઈ જમશો નહીં, તો ભગવાન કે છે ન અસ્તિ અત્ર સંશય, આમાં કોઈ શંકાને સ્થાન નથી કે તમને ભગવાન જેવો સ્વભાવ પ્રાપ્ત ના થાય. આ શ્લોકની અંદર સ્મરણ શબ્દ બહુ મહત્વનો છે. સ્મરણ, બરાબર. સ્મરણ બરાબર ક્યારે થાય? ભક્તિ ભરી જયારે આપણે સેવા કરતા હોય ને ત્યારે આપણે સ્મરણ થાય. જયારે તમે સાધના નથી કરી, જયારે તમે સેવા નથી કરી, તો સ્મરણ નહીં થાય, બરાબર. 12માનો છોકરો, વિદ્યાર્થી, આખું વર્ષ, 1.5 વર્ષ, 2 વર્ષ મહેનત કરે ને ત્યારે 3 કલાકનું પેપર લખી શકે. તો તમને મને એવું લાગે છે કે અનંત જન્મોનું પેપર મૃત્યુ સમયે આપણી સામે ઉભું રહેશે ને આપણે લખી નાખશું? રામ કૃષ્ણ નારાયણ બોલીને આપણે પેપરમાં પાસ થઈ જશું? નહીં થાય. આના માટે મહેનત કરવી પડશે. આપણી પાસે સમય નથી. પ્રભુજી તમે વાત કરો છો પણ મરવાનો ટાઈમ નથી અમારી પાસે. તમારી પાસે મરવાનો ટાઈમ નહીં હોય ને તો મરવું તો પડશે. તમે ગમે એટલા બીજી હશો ને, બરાબર, હજારો કંપનીના માલિક હશો ને તો મરવું તો પડશે. રતન ટાટા સાહેબ ને જાવું તો પડ્યું છે,
બરાબર, એક્સક્યુઝ ચાલ્યું નહીં, ચાલ્યું કંપની છે પાછળ કોઈ છે નહીં, રતન ટાટા સાહેબ ને તો પાછળ કોઈ વારસદારે નહોતા, બરાબર, છતાં મૃત્યુ સનાતન છે, શાશ્વત છે, બરાબર. ખૂબ સારું કામ કરીને ગયા છે, ઘણું બધું દાન પુણ્ય કરીને ગયા છે, નક્કી ક્યાંક ઉપરના લોકમાં ગયા હશે, ખૂબ દાન કર્યું છે તો. બરાબર. તો હું ટીકા નિંદા નથી કરતો, એટલા માટે હું થોડુંક આગળનું ફૂલફિલ કરી, તમને એમ થાય, બરાબર. તો સ્મરણ બહુ મહત્વનું શબ્દ છે. એમનું શરીર છૂટ્યું, આપણું છૂટશે, આપણા બાળકોનું છૂટશે, બધાનું છૂટશે, કારણ કે મૃત્યુ શાશ્વત છે. પણ ત્યારે ભગવાનનું સ્મરણ ત્યારે થશે કે જો આખી જિંદગી અભ્યાસ કર્યો હશે ને તો આ પ્રક્રિયા અનિવાર્ય છે. સ્મરણની પ્રક્રિયા અનિવાર્ય છે. જ્યારે તમે ભક્તિ કરશો તો જ થશે, નહીતર નહીં થાય, નહીં થાય અને નહીં થાય. તાત્કાલિક થવાનું નથી. તમને એવો કોઈ વેમ હોય કે અહીંયા શાસ્ત્રમાં લખ્યું છે અંતકાલે રામકૃષ્ણનું નામ લઈ લેશું, બરાબર, તો થઈ જશે, તો નહીં થાય. હજી સુધી કોઈને નથી થયું, શાસ્ત્રમાં એવો કોઈ રેફરન્સ પ્રાપ્ત નથી થતો, બરાબર, ને નહીં થાય. તો કોઈને મરવું નથી, બરાબર ને. જયારે યક્ષ યુધિષ્ઠિર મહારાજને પ્રશ્ન પૂછે છે કે તમારા ચારે ચાર ભાઈઓને હું તો જ જીવતા કરું ફરીથી જો તમે મારા 100 પ્રશ્નનો જવાબ આપો. 100 પ્રશ્ન પૂછે, એમાં એક પ્રશ્ન આ બહુ મહત્વનો હતો કે તમે કહો કે આ જગતનું સૌથી મોટું આશ્ચર્ય શું? ત્યારે યુધિષ્ઠિર મહારાજ એમ કે છે કે રોજ ઢગલા બંધ લાશો જોઈએ છીએ. તમે હું જોઈ છે કે નથી જોતા? ન જોતા હોય તો સ્મશાને એક આંટો મારો ને, બરાબર. અરે આપણે તો કોરોના જોયો છે, તમે ને મેં તો જોયો છે ને કોરોના, કે નથી જોયો? કોરોનામાં હોસ્પિટલો ની અંદર લાશોના ઢગલા કર્યા હતા અમે લોકોએ, ડોક્ટરોએ. ડેડ બોડી સ્વીકારવા કોઈ તૈયાર નહોતું, નગરપાલિકા વાળા લઈ જતા હતા ડેડ બોડી, બરાબર, અને એ બિનવારસી લાશો સળગાવવામાં આવતી, અંતિમ સંસ્કાર થતો, અને એમાં પણ વેઇટિંગ ચાલતું ભાઈ, 1.5 2 દિવસે સ્મશાનમાં વારો આવતો. આ સમય તમે મેં જોયો છે. તોય તમને ને મને એવું લાગે છે કે હજી મારી પાસે બહુ સમય છે. આનાથી મોટું આશ્ચર્ય શું છે? તમને મને એવું લાગે કે બહુ સમય છે, થોડુંક કમાઈ લઉં, બરાબર, થોડાક છોકરા મોટા થઈ જાય, મારા છોકરા પરણાવી દઉં, દીકરીના લગ્ન કરી દઉં, બધાની થોડીક ઈચ્છા પૂરી કરી લઉં, થોડીક સમાજ સેવા કરી લઉં, થોડુંક સમાજમાં જવું પડે એમ છે, વ્યવહારિક કામમાં મારે હાલે એમ નથી, વ્યવહારિક કામ થોડાક હું કરી લઉં, બરાબર. તો આનાથી મોટું આ જગતમાં બીજું કોઈ આશ્ચર્ય નથી કે તમને મને બેયને ખબર છે મરવાનું ફાઇનલ છે, છતાં પણ આપણે એની કોઈ તૈયારી કરતા નથી અને બીજી બધી જ તૈયારી કરીએ છીએ. એટલે અહીંયા યુધિષ્ઠિર મહારાજ કહે છે કે આનાથી કેમ આશ્ચર્યમ અત પરમ, આનાથી મોટું પરમ આશ્ચર્ય આ જગતમાં બીજું કાંઈ નથી કે લોકોને એમ છે મારે મરવાનું જ નથી, બીજા બધાનો વારો આવશે પણ હું તો અજર અમર છું ભાઈ, હું એ 7 ચિરંજીવીમાંથી હું એક જ ઈ ચિરંજીવી છું, આપણે મરવાનું નથી. બધાને એવું લાગે જો આમાં કોઈને ગમે મરવું? કોઈને પૂછો કોઈને મરવું ગમે? કોઈને મરવું છે ભાઈ? હાથ ઊંચો કરો, આંગળી ઊંચી કરો. કોઈ નહીં ઊંચું કરે. મરવા માટે કોઈ તૈયાર નથી. શું કામ ખબર છે? આત્માનું કોઈ મૃત્યુ નથી. ક્યારે માર્ક કર્યું? તમને જે નથી ગમતું ને એ આત્માનો જ સ્વભાવ નથી, એટલે તમને નથી ગમતું, બરાબર ને? આત્મા કઈ દી મરતી નથી ને, મરે એટલે આપણને મરવું નથી ગમતું, બરાબર. આત્માનો સ્વભાવ શું છે ખબર છે? સતચિત આનંદ. એટલે આપણને શેમાં મજા આવે છે તો કે હું આનંદ મેળવી લઉં. તમે જોજો, જે આ શરીરનો જે સ્વભાવ છે એકચ્યુઅલી એ આત્માનો જે સ્વભાવ છે ને એની પાછળ શરીર દોડી રહ્યું છે, પણ એ શરીરથી નથી મળવાનું. ઓરિજિનલ આત્માનો સ્વભાવ છે તમે ઓળખવાની કોશિશ કરો તો જ તમને એ ઓરિજિનલ આનંદ પ્રાપ્ત થશે. એટલે આત્મા મરતી નથી, એટલે શરીરને મરવું ગમતું નથી. એટલે આપણે કરાય ભાઈ એવી શુભ શુભ વાતો કરો, આપણે મરવાની વાતો કરી, ઘણા એમ કરે શુભ શુભ બોલો ભાઈ, એવી એવી વાતો કરે, મરવાની વાતો. મરવાથી બીજું વધારે શુભ શું હોય? બરાબર, મરવાથી બીજું શું શુભ છે? જો ભગવાનનું નામ મુખમાં હોય તો આનાથી બીજું વસ્તુ કઈ શુભ નથી. ક્લાસ લેવો ને ક્લાસમાં બોલવું ને સાંભળવું કદાચ હજી સારું લાગે, હું મારી પોતાની વાત કરું છું, બરાબર, પણ ખરેખર બહુ અઘરું છે આ વસ્તુને સ્વીકારવી, બહુ જ અઘરી વસ્તુ છે. તો જયારે આપણા પ્રિયજન જતા રહીએ ત્યારે આપણે ખબર પડે, જેને જેને પ્રિયજન ગુમાવ્યા હોય ત્યારે ખબર પડે ને કે મૃત્યુ કેટલું શાશ્વત છે ને કેટલું સત્ય છે ને કેટલું, ત્યારે જ ખબર પડે, ત્યાં સુધી ખબર પડે, બરાબર. પણ છતાંય ભગવદ્ ગીતા વાંચશું. મારામાં હજી એ લેવલની કઈ શુદ્ધતા નથી, હું કઈ પરમહંસ નથી થઈ ગયો. મારા ગુરુ મહારાજ જે શીખડાવ્યું છે, બરાબર, એ હું પોપટની જેમ થોડું થોડું તમારી સામે બોલું છું. એનો મતલબ એવું નથી હું કઈ પરમહંસ થઈ ગયો છું, બરાબર, પણ એટલીસ્ટ, બરાબર. એક સરસ ઇસ્કોનના એક પરમ ભક્ત અમોઘ લીલા પ્રભુજી કહેતા હતા
કે વારંવાર તમે ક્લાસ લેશો, તમારી સામે 2 વ્યક્તિ હોય, 1 વ્યક્તિ હોય કે 100 વ્યક્તિ હોય, બરાબર, એ 100 માંથી કદાચ 100 નો સુધારો થાય કે ના થાય, પણ 1 વ્યક્તિ એમાંથી 100% સુધરી જશે વારંવાર ક્લાસ લેવાથી. કોણ? તો કે ઈ જે ટીચર છે ને એ સુધરી જશે. શું કામ ક્લાસ લઈએ છીએ વારંવાર? આટલા બીજી શેડ્યુલ માંથી બધા ટીચર શું કામ સમય કાઢી લે છે? આ લેવલ 2 કેટલામી વાર હું ભણાવું છું? લગભગ 4થી 5મી વાર ભણાવું છું. લેવલ 1 કેટલી વાર મેં ભણાવ્યું છે? લગભગ 20 વખત થી વધારે લેવલ 1. અમારા સિનિયર જે છે, અમારા શિક્ષા ગુરુ 50 વખત લેવલ 1 ભણાવે, 50મી વખત ભણાવશે. એકનું એક ભણાવે. શું કામ ભણાવે? કારણ કે અમને એટલી ખબર છે કે સામે આવે કોઈ સુધરે કે ના સુધરે, અમે જરૂર સુધરી જશું ભગવાનની કૃપાથી. આ બોલતા હેમરિંગ થતા અમે સુધરી જશું ધીમે ધીમે. તો ટીચર જરૂરથી સુધરી જશે. એટલા માટે આ સેવા બહુ મહત્વની છે. તો ધારો કે મૃત્યુ સમયે ભગવાન યાદ ના આવે તો ભગવાન કે યમ યમ વાપી સ્મરણ ભાવમ ત્યજંતે ત્યજ અંતે કલેવરમ તમ તમે વેતિ કૌંતેય સદા તદ્ભાવ ભાવિત. કૃષ્ણ બહુ પ્રેક્ટિકલ છે, ભગવાન બહુ પ્રેક્ટિકલ છે. બીજું, બહુ દયાળુ છે, બહુ કૃપાળુ છે. જે મૃત્યુ સમયે જે કઈ ઈચ્છા કરે ને, ભગવાન તરત એની વ્યવસ્થા કરી દે. બેટા હજી નથી મારી પાસે આવું, થોડીક ઈચ્છા બાકી છે, ચાલ દીકરા તું પેલા એ પૂરી કરી લે. મૃત્યુ સમયે કોઈને તરવાની બહુ ઈચ્છા થાય ને, ભગવાન કે ચાલ દીકરા તું માછલી બની જાય, થોડીક વાર તું તરતો આવ સમુદ્રમાં, જાજી તને મજા આવે છે જોતો આવ, બરાબર. કોઈને ગંદુ ખાવાની ઈચ્છા હોય તો એવી યોની આપે, કોઈને ભોગ ભોગવવાની ઈચ્છા હોય તો એવી આપે, કોઈને અંગ પ્રદર્શન કરવાની બહુ ટેવ હોય ને, ટૂંકા કપડા પહેરવા, બરાબર, અંગ પ્રદર્શન કરવું, તો ભગવાન કે બેટા કાઈ નહીં, વૃક્ષ બની જાતે. વૃક્ષ ઉભા હોય ને કપડાની જરૂર ના પડે. આ રીતના આમ નથી ઉભા હોતા, બરાબર, કઈ કપડાની જરૂર જ નથી, અંગ પ્રદર્શન. તો ભગવાન કે બેટા એ વ્યવસ્થા હું કરી દઈશ, ડોન્ટ વરી. કૃષ્ણ બહુ કૃપાળુ છે, સાથે સાથે પ્રેક્ટિકલ છે. અને આપણી આંતરિક જે સ્વતંત્રતા છે, આંશિક, એમાં દખલગીરી નથી કરતા. તો શરીરનો ત્યાગ કરતી વખતે તમારો મારો જે ભાવ હશે ને ભાઈ, એ નિશ્ચિતપણે એને આપણે પ્રાપ્ત કરશું. છેલ્લે કૃષ્ણને યાદ કરશું તો ભગવત ધામ જઈશું. પણ બહુ જ અઘરું છે. મૃત્યુ સમયે ગળું કપથી ભરાઈ જશે, બોલાશે ને થતું હશે. તમે કોઈ દી હોસ્પિટલમાં ગયા છો? કોઈ મૃત્યુની નજીક કોઈ એવો વ્યક્તિ જોયો છે? એનો શ્વાસ ચડી જાય, ઉધરસ ચડી જાય, બોલી ના શકે, ઓળખી પણ ના શકે, બોલી થતું હોય, કારણ કે એનું ગળું કપથી ભરાઈ જાય. શાસ્ત્રમાં લખ્યું છે, અને અમે તો પ્રેક્ટિકલી હોસ્પિટલમાં જોઈએ છે. ડોક્ટરો સક્શન કરીને કફ કાઢે, પણ એ કફ નીકળે નહીં. જેટલો કાઢો પાછો બનતો જાય, બોલી ના શકે. તો મૃત્યુ સમયે ગળું જ કપથી ભરાઈ જાય, વાતથી ભરાઈ જાય, અને એ સમયે તમારી સામે ફ્લેશબેક ચાલે. આખી જિંદગી તમને જેમાં આસક્તિ રહી હોય ને, તમારું ઘર, તમારું બાળક, તમારી પ્રોપર્ટી, બરાબર, આ બધું જ તમારી સામે આવશે. અને એક તો આજુબાજુ બધા રોતા હશે, બરાબર. માંડ કઈક તમને યાદ આવતું હોય છે ને, તો બાજુવાળા તમને યાદ નહીં કરવા દે, રો કકડ કરી મૂકે, હે બાપુજી, હે બા, આમ કરી કરીને ઓલા બા ને કઈક રામ યાદ આવતા હશે ને, તો એ બા ને એમાં આસક્તિ થઈ જાય છેલ્લે. તો યાદ આવતા હશે ને તો નહીં આવવા દે, બરાબર. અને આપણા હગાવાલા તો તમને લાગે ભગવત ધામ જવા દે આપણને? અરે ખેંચીને રાખવા માંગે છે. આનું એક્ઝામ્પલ તમને આપું. મુંબઈમાં એક વ્યક્તિ મૃત્યુ સજા ઉપર પડેલા, બરાબર. ઇસ્કોનના ભક્તોને ખબર પડી, એટલે વાયા ભક્ત હતા. તો ઇસ્કોનના ભક્તોને થયું કે હાલો ને આપણે જાય, ત્યાં બેસું અને કીર્તન કરશું. તો આનો હવે છેલ્લો સમય આવ્યો, તો ભગવાન રામકૃષ્ણનું નામ સાંભળ ભગવત ધામ જતા રહે છે. ઇસ્કોનના ભક્તો તો ગયા, બરાબર, મૃદંગ લઈ ગયા, સાથે કરતાલ લઈ ગયા, ત્યાં બેઠા, બધાને પ્રણામ કર્યા, અને પછી બધા ભક્તો ધીમે ધીમે, બરાબર, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ક્યાંક અંદરથી દીકરો આવ્યો, અરે તમને આ અત્યારે કે કીર્તન કરવાની હુજે છે, કે આ મારા પિતાજીની તબિયત જો બોલી નથી શકતા, તમે આયા મૃદંગ વગાડો છો, કરતાલ વગાડો છો, મ્યુઝિક વગાડો છો, બધું બંધ કરો તમે. એની હાલત તમે જોવો, સમજી નથી શકતા કે એટલા માટે તો આવ્યા છીએ. તો આ આપણા દીકરા છે, આપણા હગાવાલા છે. અરે નામ લેતા આવીશું જ નહીં લેવા દે, કોઈ કીર્તન કરવા આવશે જ ભગાડી દેવાના. તમને એવું લાગતું હોય તો કે છેલ્લે ભગવાનનું નામ યાદ આવી જાય. આ પ્રેક્ટિકલ અમે તો જોઈએ છીએ, તો થવાનું નથી. વેરી ડિફિકલ્ટ. શરીર પ્રત્યે એટલો બધો તમને મને મોહ છે ને, મારું શરીર, આખી જિંદગી મારું શરીર દેહાત્મ ભાવમાં રહ્યા, તો મૃત્યુ આવે
અને જ્યારે આ શરીર છૂટે તો ગરુડ પુરાણમાં વર્ણન છે 40,000 વીંછીઓ ડંખ આપે એટલી પીડા થશે આપણને. મૃત્યુ ભયાનક છે, મૃત્યુ ખૂબ ડરાવનું છે, બરાબર, ખૂબ ડરાવનું છે, ખૂબ પીડા થાય. એટલા માટે તો મૃત્યુ આવે ને ત્યારે મળમૂત્રનો ત્યાગ થઈ જાય, આંખો ખુલી રહી જાય, જીભ બહાર નીકળી જાય. જોઈએ છીએ ને? ખૂબ ડરાવનું છે, ખૂબ પીડા થાય, ખૂબ તકલીફ થાય, બરાબર. પણ ભગવાનના ભક્તો એનો પોતાનો સમય જો ભગવાનમાં ઇન્વેસ્ટ કર્યો હશે ને, છેલ્લી ઘડીએ સરસ મજાની વ્યવસ્થા થઈ જશે, બરાબર. ભગવાનના ભક્તો આવશે, નરસિંહદેવનો ફોટો હોય, શુદ્ધ ભાવથી, શુદ્ધ હૃદયથી, શુદ્ધ નામ ભગવાનનું લીધું હશે તો ભગવાન વ્યવસ્થા કરશે. તો આ મૃત્યુની જે ગંભીર જે પળ જે છે, આને બદલાવાની આ પ્રક્રિયા છે હરે કૃષ્ણ આંદોલન. ગંભીર જે પળ છે, સિરિયસ મોમેન્ટ છે, અને બદલાવાની આ પ્રક્રિયા છે, બરાબર. બાકી જો આપણે એક્ઝામ્પલ જોયું હતું ને ભરત રાજાનું, ભરત રાજા છેલ્લે ખબર છે ને હરણને યાદ કરતા હતા તો નેક્સ્ટ યોની એને હરણની પ્રાપ્ત થઈ હતી. આ કથા આપણે લેવલ 1 માં લઈએ છીએ એટલે મારે બીજી વાર લેવાની જરૂર નથી. યાદ છે ને કે ભૂલી ગયા? પ્રભુજી બધું ઉપરથી, અમે તો ગજની છીએ, યાદ છે તો વાંધો નહીં, તો આગળ વધી જાઉં છું. ચાલો, ઓકે. તો હવે યાદ કરવાની પ્રભુજી તમે વાત કરો છો પણ બહુ બિઝી છીએ અમે લોકો, જોબ, બિઝનેસ, માતાજીઓ કે અમે ગૃહિણીઓ છીએ, ઘરના કામ કરવાના, રસોઈ બનાવવાની, અમારી પાસે ટાઈમ નથી. ત્યારે ભગવાન કહે છે તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુદ્ધ ચ. તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુદ્ધ ચ. યુદ્ધ તો કરવાનું જ છે. કેવી રીતના? કૃષ્ણનું સ્મરણ કરતા કરતા. પ્રભુજીનું યુદ્ધ જોબ ઉપર છે, બિઝનેસ ઉપર છે. માતાજીનું યુદ્ધ જોબ કરતા હોય માતાજી તો તેનું યુદ્ધ જોબ ઉપર છે, નહીતર કિચનમાં છે, જવાબદારીમાં છે, ઓફિસમાં છે, એની રણભૂમિ છે. બાળકનું યુદ્ધ ચાલે છે સ્કૂલ, એની રણભૂમિ સ્કૂલ છે, કોલેજ છે. તો યુદ્ધ તો બધા કરી રહ્યા છે, સાચું ને? યુદ્ધ બધા કરી રહ્યા છે. પણ એ યુદ્ધ પહેલા જો આ શ્લોકમાં જે સિક્વન્સ આપ્યો ને, આ સિક્વન્સને આપણે ફોલો કરી લઈશું ને, તસ્માત સર્વેષુ કાલેષુ એટલે બધા જ સમયે, સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર, પેલા ભગવાનનું સ્મરણ કરી લો. સવારમાં ઉઠો, બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો, બરાબર, ભગવાનનું નામ લો, મંગલા આરતીમાં તમે આવો, અને પછી યુદ્ધ ચ, 10 વાગ્યા પછી યુદ્ધમાં નીકળી જાવ. આખો દિવસ કૃષ્ણ યાદ રહેશે તમને. ખાલી આ સિક્વન્સ આપણે છે ને સિક્વન્સ ને ફોલો નથી કરતા. આપણે શું કરીએ છીએ? યુદ્ધ તો કરીએ છીએ પણ આ મામ અનુસ્મર કર્યા વગર તો એ ખરેખર યુદ્ધ થઈ જાય છે, બરાબર ને? તો ખાલી જવાબદારી નિભાવી એટલે થઈ ગયું બધું? નહીં. ઘણા બધા એમ કે નામ લઈએ, જોબ કરીએ. શું છે આ બધું? નામ લેવાની જરૂર નથી, જોબ કરવાની જરૂર નથી. ભાઈ કર્મ હી પૂજા હે, કર્મ જ કરો બસ. ભગવાને કીધું છે કર્મ હી પૂજા હે. કર્મ આ કઈ પ્રકારની પૂજા છે? અને ભગવદ ગીતાને કયા શ્લોકમાં લખ્યું છે કર્મ હી પૂજા હે? અને ભગવાનની પૂજા કરવાની જરૂર નથી, નામ લેવાની જરૂર નહીં, કીર્તન કરવાની જરૂર નહીં, ભોગ લગાવવાની જરૂર નહીં, તિલક કરવાની જરૂર નહીં, કંઠી પહેરવાની જરૂર નહીં. આવું કયા શ્લોકમાં લખેલું ભગવદ ગીતામાં આવે, ભાગવતમમાં આવે, વેદમાં આવે, ઉપનિષદમાં આવે? ત્યાંથી એ શ્લોક લઈ આવો એટલે આપણે એના ઉપર ચર્ચા કરીએ. ક્યાં લખેલું છે? મામ અનુસ્મર યુદ્ધ છે, બરાબર. કર્મ હી પૂજા નથી. આપણે બધા એવું માની લીધું કર્મ હી પૂજા. કોની પૂજા છે? કર્મ હી પૂજા કોની પૂજા? ખબર નથી. સવારમાં ઉઠશે મોડા 8 વાગે, ફટાફટ પત્નીને કહે જલ્દીથી ગરમ પાણી નાખ બાથરૂમમાં, ફટાફટ નાવા જાય, ફટાફટ ત્યાંથી નાઈને નીકળે. મારા મોજા ક્યાં પડ્યા છે? એમ કરીને મોજા ગોતીને મોજા પહેરશે. નાસ્તાનો ડબ્બો તે હજી નાસ્તો બનાવ્યો નથી, લાય નાસ્તાનો ડબ્બો હું રસ્તામાં કરી લઈશ, એમ કરીને ખંભે મારીને સુટકેસ લઈને હાલતા થાય, બરાબર. ગાડી લઈને જાય તો રસ્તામાં ટ્રાફિક, બરાબર. એમાં બળબડ કરશે, એમાં કોઈ વરે કહેવાય સાઈડ કાપશે તો એમાં ભાઈનો બરાબર મગજ છટકી જશે. આમ કરીને ઓફિસ જશે અને ત્યાં બોસ, બરાબર, એની સાંભળશે. આખો દિવસ બોસ માથે ફાઇલું પછાડ્યા રાખશે, ન કહેવાના શબ્દ કહેશે, બરાબર. કેટલું ત્યાં કામ, ઈર્ષા, દ્વેષ, નિંદા, ચુગલી બધું કરશે. અને સાંજે રિટર્ન આવશે તો પાછો એ જ ટ્રાફિક. જે લોકો સિટીમાં રહેતા હશે એને અનુભવ થઈ જશે. રાજકોટ, મુંબઈ, અમદાવાદ, બરાબર. જે લોકો સાંજની પાળી છૂટતી હોય સમયે તમે બજારમાં નીકળો, તમે ઘરે પહોંચતા તમારે 2 કલાક બીજા વયા જાય. ખાલી અપડાઉનમાં લોકો 3-4-5 કલાક રોજ કાઢી નાખે, બરાબર. એમ કરીને સાંજે ઘરે આવે ત્યાં છોકરા પપ્પા કરતા છોકરા, હવે તું આખો જે ઘર હાચીને છોકરા નાચે, ટીવી નું રિમોટ ક્યાં છે, આમાં કઈ ગમતું આવતું નથી, એમ કરીને હુઈ જાય છે. થાક્યો પાક્યો,
અરે આ કઈ પૂજા છે, આ શેની પૂજા છે? મને કહો, આ સવારથી લઈને સાંજ સુધીમાં આ તમે પૂજા કરી, શેની પૂજા? બહુ ખતરનાક પૂજા તમે કરો છો ભાઈ. આ તો ક્યાં શાસ્ત્રમાં લખી છે આ પૂજા? તો કર્મ ઈ પૂજા નથી. આ મગજમાં ક્યાંક ખૂણે ખાંચકે ભરેલું હોય તો કાઢી નાખો. પૂજા પૂજા છે ને કર્મ કર્મ છે. કર્મ ઈ પૂજા નથી. બરાબર. તો હવે એ કર્મ કરતા પહેલા પૂજા કરવાની વાત છે. એટલે અહીંયા લખ્યું છે મામ અનુસ્મર યુદ્ધ ચ. ડ્યુટી કરતા પહેલા કૃષ્ણનું સ્મરણ કરવું ખૂબ જરૂરી છે. આ શ્લોક ગૃહસ્થો માટે છે, તમારા અને મારા માટે છે. સવારે ઉઠી નાઈ ધોઈ અને સીધા કામ ઉપર ભાગી જાય નહીં. સવારમાં ઉઠો, પેલા મામ અનુસ્મર, કૃષ્ણને યાદ કરો. બરાબર. ભગવદ ગીતાના ક્લાસ, ભાગવતમના ક્લાસ, મંગલા આરતી, માળા, આ તમારું જે મોર્નિંગ પ્રોગ્રામ છે એ મોર્નિંગમાં જ ફિનિશ કરો. ઘણા બધાનો મોર્નિંગ પ્રોગ્રામ પૂરો થતા થતા ઇવનિંગ આવી જાય, નાઇટ આવી જાય, રાત્રે 12 વાગી જાય. સાંજના ચાટ મળતા મળતા 11:58 થઈ ગયું હોય છે. બરાબર. ઘણી વખત તો 12:01 થઈ જાય. પછી મને મેસેજ કરે, પ્રભુજી 12:02 થઈ ગઈ છે ને સાંજના ચાટ બીજી તારીખમાં આવી જાય, તો તમે સેટ જોઈ લેજો, મેનેજ કરી લેજો. આ વાંધો નહીં. તો આ મોર્નિંગ પ્રોગ્રામ રહ્યો ને એ મોર્નિંગમાં પૂરો કરો. મોર્નિંગ પ્રોગ્રામ ને આફ્ટરનૂન ઇવનિંગ સુધી ના ખેંચો. બરાબર. અને મોર્નિંગ પ્રોગ્રામ મોર્નિંગમાં પૂરો કરવો હોય ને તો રાત્રે સુવાની થોડી વહેલી ટેવ પાડી દો. ચેલેન્જ છે રાત્રે સુવું. બરાબર. 9, 9:30, 10 વાગે મોડા સુઈ જાવ ને, આરામથી 3, 3:30 વાગે ઉઠી જવાશે. કઈ બહુ પ્રોબ્લેમ નહીં થાય. 3:30, 4 વાગે ઉઠી જાવ. 4 વાગ્યાથી લઈ અને 9, 9:30 સુધીમાં તમારો મોર્નિંગ પ્રોગ્રામ આરામથી બધો પતી જશે. કોઈ પ્રોબ્લેમ. પછી નીકળી જાવ જોબ ઉપર. 9 વાગે નીકળી જાવ, કાનમાં હેન્ડ્સ ફ્રી ભરાવીને ક્લાસ સાંભળતા સાંભળતા, કોઈ વાંધો નથી. મંગલા આરતી થઈ જાય, જપ થઈ જાય, તમારા ભગવાનને ભોગ લાગી જાય ને, બરાબર. નીકળી જાવ કામ ઉપર હેન્ડ્સ ફ્રી ભરાવીને. જો આ કરશો ને તો થઈ જશે. મૃત્યુ સમયે પણ બરાબર ભગવાનનું નામ યાદ આવી જશે. મય અર્પિત મનોબુદ્ધિ. ભગવાન કે છે તારું મન મને આપી દે, તારી બુદ્ધિ મારામાં લગાડ. બરાબર. તારા કર્મ મને સમર્પણ કર, તો નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરીશ. કોઈ શંકાને સ્થાન નથી. બરાબર. એટલે ભગવાન કહે છે તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર. 8.8 થી આપણે આવતીકાલે ચર્ચા કરીશું. 9:31, 32 થઈ ગઈ છે. આપણે અહીં વિરામ લઈશું. આજે થોડું ઇન્ટ્રોડક્શન લીધું એટલે થોડા ઓછા શ્લોક આપણે કવર કર્યા છે, પણ જરૂરથી આપણે આવતીકાલે, કારણ કે આજે આપણે 1 થી 7 અધ્યાયનું રિવિઝન પણ લીધું. તમને લેવલ 2 ના 8મા અધ્યાય સુધી લાવવા માટે મેં થોડું રિવિઝન પણ આજે લીધું. ચાલો. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. સર્વરૂપાજ કી જય. ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તમારા